हरि ओम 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 दीप ज्योति परब्रह्म दीप ज्योति जनार्दन दीपो हर तुम्हें पापम दीप ज्योति नमोस्तुते शुभम करोति कल्याणम आरोग्यम सुख संपदा शत्रु बुद्धि विनाशाय दीप ज्योति नमोस्तुते ज्योत से ज्योत जगाओ सदगुरु ज्योत से ज्योत जगाओ मेरा अंतर तिमिर मिटाओ सदगुरु ज्योत से ज्योत जगाओ हे योगेश्वर हे परमेश्वर हे ज्ञानेश्वर हे सर्वेश्वर निज कृपा सदगुरु ज्योत से ज्योत जगाओ हम बालक तेरे द्वार पे आए मंगल दर्श दिखाओ ज्योत से ज्योत जगाओ शीश झुकाय करे तेरी आरती प्रेम सुधा गुरु ज्योत से ज्योत जगाओ साची ज्योत जगे जोर दय में तो हम नाद जगाओ सदगुरु ज्योत से ज्योत जगाओ अंतर में युग युग से सोई चित शक्ति को जगा आत्मा अविनाशी जीवन में सदगुरु अविनाशी चरणन शरण लगाओ सदगुरु ज्योत से ज्योत जगाओ मेरा अंतर तिमिर मिटाओ सदगुरु ज्योत से ज्योत जगाओ सदगुरु ज्योत से ज्योत जगाओ कर्पूर गौरम करुणावतारम संसार सारम भुजगेन्द्रहारम सदा वसंतम हृदयारविंदे भवम भवानी सहितम नमामि मंगलम भगवान विष्णु मंगलम गरुड़ध्वज मंगलम पुंडरीकाक्ष मंगलायतनोहरि सर्वमंगलमंगल्ये शिवे सर्वार्थसाधिके शरण्ये त्र्यंबके गौरी नारायणी नमोस्तुते नारायणी नमोस्तुते Thank you.
विजयादशमी की हार्दिक हार्दिक शुभकामना। आज प्रभु श्री रामचंद्र जी अहंकार पर विजय प्राप्त करी अने एज संध्यानो पावन समय दरेक धर्म प्रेमी सत्संग प्रेमी भक्तजनों ते संस्कृति प्रत्ये आदर संस्कृतिना ते संस्कारों थी पोताना जीवन ने पोताना जीवन रूपी मड़ेला अमृतमय फल ने सफल करवा माटे आजे सत्संगना संस्कारों ने संस्कृतिना संस्कारों ने हृदय में उजागर करता प्रकाशित करता आजे आपने पण परम सौभाग्य मळ्यु एक साथे बेसी अने पावन पवित्र ते महान संस्कृतिना सद्भावने हृदय में धारण करी ज्या साक्षात परब्रह्म परमात्मा अवतार लई आ धरती पर पधारे छे जे धरतीना मानवीओ अज्ञानताना रेखा नीचे पोताना अनमोल मनुष्य जन्मना मोल ने समझी नथी शकतो त्यारे ते अनमोल मानव शरीर ने महत्ता ने समझावता परम लक्ष्य मोक्ष प्राप्ति नो भागीदार बने सहभागीदार बने तो केवा कर्म करवा जोईए केवी उपासना करवी जोईए अने मनुष्य पोताना मनुष्य तन ने मोक्षना द्वार सुधी पहोंचवा माटे केवो पुरुषार्थ करवो जोईए ते आपड़ा संस्कृतिना शास्त्र संत ऋषि मुनि महापुरुष बतावे छे तो आपणे चर्चा में जरूर प्रवेश करिए संस्कृतिना दिव्य दर्शन ने करिए अने ज्यारे ज्यारे संस्कृति में महापुरुष आव्या छे महान अवतार थया छे त्यारे त्यारे असुरोए पण पोतानी ते शक्ति ने प्रदर्शित करीने दर्शावी छे ज्यारे आसुरी वृत्ति पर विजय प्राप्त करवो छे तो तेमना माटे एकाग्रता तपस्या प्रार्थना तो आजे आपणे चर्चा में प्रवेश करिए ते पहला बे घड़ी आपणा मन ने शांत करिए मनुष्य तननी ते परम उपलब्धि छे जेटलू आपणू मन शांत जेटलू आपणू मन भगवानना नाम स्मरण में लागे तेटला ज आपणे અંદરથી શક્તિશાળી બની તો આવો બે ઘડી આપણે કમર સીધી રાખતા જે માતાઓ ભેગા ભેગા બેઠા છે તેમને નિવેદન કરું થોડા ખુલ્લા ખુલ્લા બેસી જઈએ ઘણી જગ્યા છે થોડા થોડા ખુલ્લા ખુલ્લા બેસીએ જે ભાઈઓ પણ થોડા પાછળ છે તે થોડા થોડા આગળ ખુલ્લા ખુલ્લા બેસી જશે ખુલ્લા ખુલ્લા કમર સીધી હાથ જ્ઞાન મુદ્રામાં હાથની પહેલી આંગળી અંગૂઠાની નીચે જ્યારે આપણે ઈશ્વરના તે સ્વરૂપને હૃદયમાં ધ્યાન કરતા ગુરુના શ્રી ચરણોમાં વંદન કરતા જીવનના જીવન જીવનની કળાના સંસ્કારોને પ્રાપ્ત કરીએ છીએ તે જ સમય અને તે જ સ્થાન ઉત્તમ છે જે સ્થાન પર આપણને આપણા જીવન જીવવાની કળા મળી છે તે સમય ઉત્તમ છે જે સમયે આપણને શ્રી હરિ પરમાત્માના સ્વરૂપમાં ધ્યાન કરવાનો અવસર મળી જાય તો બે ઘડી આંખ બંધ કરતા ભગવાનના શ્રી સ્વરૂપનું ધ્યાન કરતા મનને પૂરેપૂરું શ્રી હરિચરણોમાં સમર્પિત કરતા વાસ્તવિક વૈભવના આપણે ભાગીદાર બનીએ
श्री गणेशाय नमः। ओम श्री गणेशाय नमः। विघ्नहर्ताय नमः। विघ्नहर्ताय नमः। एकदन्ताय नमः। एकदन्ताय नमः। महाकायाय नमः। काकाय नमः। ॐ गं गणपतये नमः। ॐ गं गणपतये नमः। ॐ श्री सरस्वत्यै नमः। ॐ श्री सरस्वत्यै नमः। श्री हंसवाहिन्यै नमः। श्री हंसवाहिन्यै नमः। श्री श्वेतवस्त्रधारिण्यै नमः। श्री श्वेतवस्त्रधारिण्यै नमः। ॐ श्री गुरुदेवाय नमः। ॐ श्री गुरुदेवाय नमः। श्री सद्गुरुदेवाय नमः। श्री सद्गुरुदेवाय नमः। ॐ श्री गुरुभ्यो नमः। ॐ श्री गुरुभ्यो नमः। श्री परम गुरुभ्यो नमः। श्री परम गुरुभ्यो नमः। श्री परात् परब्रह्म गुरुभ्यो नमः। श्री परात् परब्रह्म गुरुभ्यो नमः। ॐ गुरुर्ब्रह्मा गुरुर्विष्णु गुरुर्देवो महेश्वर जे समस्त सृष्टि न रचियता पालन करता पोषण करता सर्वे जीवन ने सत्ता प्रदान करना सत स्वरूप आनंद स्वरूप सच्चिदानंद परब्रह्म परमेश्वर राम रमैया कृष्ण कन्हैया हर एक दिल में जेमनी सत्ता नो संचार छे ते
सत्ताधीश सर्वाधीश ब्रह्मज्ञानी सत स्वरूप आनंद स्वरूप सद्गुरुदेव ना श्री चरणों में कोटि कोटि प्रणाम। अत्रे पधारेल दरेक बड़भागी सत्संग प्रेमी भाईओ तथा बहनों हृदय में विराजमान मारा गुरु तत्व ने कोटि कोटि प्रणाम। आव्यो पण जाण्यो नहीं मनुष्य देहनो मर्म शेर लोटना कारणे कोटिक बांध्या करम। मनुष्य जारे संसार मा अनमोल मनुष्य जन्म मनुष्य शरीर लई धरती पर आवे छे अने जारे धरती पर आवीने सत्संगनो सहारो न मळे जीवन जीववानी कला न मळे त्यारे मनुष्य ने मळेली सद्बुद्धि मळेला बुद्धि योगनो उपयोग न करता ते पोतानो अनमोल मनुष्य जन्म ने एक पशुनी जेम एक धानना कीड़ानी जेम धनेड़ानी जेम खाओ पीव ऊँगू परिवारना बेचार व्यवहारना कार्य करवा अन एमा जीवन नष्ट करी देता हुए। ज्यारे आपणो जीवन मात्र स्वार्थवश नष्ट थई जाय छे त्यारे मळेलो अनमोल अवसर આપણે ગુમાવતા હોઈએ છીએ પણ તે પરમપિતા પરમેશ્વરની કૃપા છે કરુણા છે કે આપણે આપણા મનુષ્ય જન્મને વ્યર્થ ના કરીએ એડે ના કરીએ એટલા માટે જ સંતજન સદગુરુજન સત્શાસ્ત્રરૂપી અમૃતમય પ્રસાદના તે સત્સંગના સંસ્કાર આપણા જીવનની આપણને દિશા આપે છે। જ્યારે સ્વાર્થ ભરેલા કાર્ય કરતા કરતા આપણા મન મસ્તિષ્ક જટિલ થઈ જાય છે જડ થઈ જાય છે ત્યારે એક સંતનો ઈશારો સદગુરુનો ઈશારો માર્ગ આપણને પ્રશસ્ત કરાવે છે। પણ એ ક્યારે સંભવ બને ભાઈ બહેનો? જ્યારે આપણું કોઈ નિઃસ્વાર્થ કાર્ય પરબ્રહ્મ પરમાત્માને પસંદ આવી ગયું હોય ગમી ગયું હોય અંતઃકરણની શુદ્ધિ થઈ જાય ત્યારે આપણે પક્ષપાત રહિત રાગ દ્વેષને છોડીને ભગવાનના નાતે કર્તવ્ય કર્મને કરીએ છીએ અને એ જ કર્મ કર્મ યોગ છે। ભગવાન શ્રી કૃષ્ણ ગીતામાં કહે છે એષામ ત્વંતગતમ પાપમ જનાનામ પુણ્ય કર્મણામ તે દ્વંદ્વ મોહ નિર્મુક્તા ભજંતે માં દૃઢવ્રતા। જે મનુષ્યના પુણ્યકર્મ ઉદય થયા હોય તેવો મનુષ્ય દ્વંદ્વને છોડીને પાપકર્મને છોડીને નિશ્ચિંત થઈ પરમાત્માની શરણ લે છે પરમાત્માના નામનો જપ કરે છે કીર્તન કરે છે। કળિયુગ ઘણો ભારી છે સતયુગ ત્રેતાયુગ દ્વાપરયુગમાં જે તપસ્યા કરવાથી પુણ્ય પ્રાપ્ત થતું હતું હજારો વર્ષ એ કળિયુગમાં માત્ર પ્રેમથી હરિનું નામ લેવા માત્રથી પ્રાપ્ત થાય પણ કળિયુગ કહે છે કે હું લેવા દઉં ત્યારે જ તો જેમના પર તે પરબ્રહ્મ પરમાત્માની કૃપા થઈ જાય જેમના પુણ્યનો ઉદય થયો હોય જે રાગ દ્વેષ દ્વંદ્વ છોડી અને પરમાત્માની શરણ લેતો હોય તેવા મનુષ્યના પાપ કર્મ નાશ થતા પુણ્યનો ઉદય થતાં તે હરિનામ સંકીર્તન સાથે જોડાઈ જતો જ્યારે પ્રેમથી હાથથી તાલી વગાડતા જીવવાથી ભગવાનનું નામ લેતા આ કળિકાળમાં કળિયુગના સમયમાં અગર કોઈ અમોઘ સાધન છે તો હરિનામનું સંકીર્તન અને આજે તો તે પરબ્રહ્મ પરમાત્માએ આપણને સાક્ષાત દર્શન આપ્યા છે। પ્રભુ શ્રી રામચંદ્રજીના વિજયનો આજ પાવન દિવસ છે ચતુર્ભુજે નારાયણ સાક્ષાત રામા અવતાર લઈ આ ધરતી પર આવ્યા ત્યારે
असुर रावण दशानन ने आजे धरती धरा पर धराशायी करिया अने एमना पोषित थयेला अहंकारनो नाश कर्यो अने निज धाममां तेमनी गति करावी। कहे छे के अंत समये श्रीहरिनु नाम, अंत समय श्रीहरिना दर्शन स्मरण, ये स्मरण नाम स्मरण आपने मुक्तिनो मार्ग अपावे, भगवानना परम धामनी यात्रा करावे। तेथी ज आपणे प्रयत्नपूर्वक यथार्थ सत्तानो आश्रय लेता ते सत्ताधीशना श्री चरणों में सदा अपना मन ने मदगत राखी। भगवान श्री कृष्ण गीताना सातमा अध्याय में कहे छे, मया आसक्त मना पार्थ, मारा मा आसक्त मन वाड़ो योगी पुरुषना दरेक जीवनना कार्यनी जवाबदारी हूँ स्वयं उठाऊँ। तो आओ बे घड़ी आपणे ते दशेराना पावन विजयमय संध्याना समये जो कोई ओम अपराजिताय नमःनो मंत्र करे, बे माळा करे, तो तेमना जीवनमां सफळतानी प्राप्ति थाय। डगले ने पगले जो परमात्माना प्रसादने पामो होय तो जरूर नाम स्मरण साथे जोड़ाय। आजना दिवसे राम रामाय महामंत्रनो जप करवाथी पण आपणा जीवनना अंधकारनो नाश थाय। पवन तनय बल पवन समाना, बुद्धि विवेक विज्ञान निदाना, पावन हनुमानजी महाराजनु स्मरण करता नाम कीर्तन करिए तो आपणा जीवनना अंधकार नाश थाय। अने ज्यारे प्रभु श्री रामचंद्रजी उपासना करी रह्या हता रावण पर विजय प्राप्ति माटे, त्यारे अगस्त्य मुनि जे देवो साथे दर्शन करवा आव्या हता, ते अगस्त्य मुनिए आजना दिवसे प्रभु श्री रामचंद्रजीने ભગવાન સૂર્યદેવની ઉપાસના કરતા શીખડાવ્યા હતા। સાક્ષાત પરબ્રહ્મ પરમાત્મા રામજીએ આદિત્ય હૃદય સ્તોત્રનો પાઠ કરી રાવણ પર વિજય પ્રાપ્ત કરી હતી। તો આપણે પણ આપણા શત્રુઓ પર વિજય પ્રાપ્ત કરીએ। બાહ્ય શત્રુ એટલું બગાડી નથી શકતા જેટલા આપણા અંદરના શત્રુ બગાડે છે। કામ, ક્રોધ, લોભ, મોહ, મદ, અહંકાર, એ 5-6 જે શત્રુ છે તે શત્રુઓ પર આપણે વિજય પ્રાપ્ત કરીએ ભગવાન નામ સંકીર્તનના માધ્યમથી। હરે રામ હરે રામ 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 હરે હરે, હરે કૃષ્ણ હરે કૃષ્ણ कृष्ण कृष्ण हरे हरे, हरे राम हरे राम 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 हरे हरे, हरे कृष्ण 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 हरे राम राम हरे हरे, हरे कृष्ण हरे कृष्ण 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 हरे हरे, हरे राम हरे राम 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 हरे राम हरे राम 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 हरे हरे, हरे राम हरे राम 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 हरे हरे, हरे कृष्ण हरे कृष्ण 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 हरे हरे, हरे कृष्ण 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 हरे हरे, हरे राम हरे
राम राम हरे हरे, हरे कृष्ण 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 हरे हरे, हरे राम हरे राम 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 हरे हरे, हरे कृष्ण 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 हरे हरे, हरे राम हरे राम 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 हरे हरे, हरे कृष्ण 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 हरे हरे, संकीर्तन करवाती तन मन स्वस्थ अने पापोनो नाश, ताड़ी वगाड़ता कीर्तन करिए। कलयुगना अनेक दोष छे पण जारे ताड़ी वगाड़ता भगवानना नाम लईए त्यारे आपणा बहु पुण्यनी प्राप्ति थाय, पूर्व संचित पापोनो नाश थाय। फक्त नाम संकीर्तन ज कलियुगमां एक अमोघ साधन छे। ऋषि मुनि तपस्वी तपस्या करता साधना करता मनने नियंत्रणमां राखता, पण कलियुगमां एक क्षण माटे पण अहोभावथी कीर्तन करीए छीए स्वतः आपणुं मन निश्चिंत आनंदमय प्रभुमय बनी जाय। जय हो हरे राम हरे राम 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 हरे हरे, हरे राम हरे राम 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 हरे हरे, हरे कृष्ण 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 हरे हरे, हरे कृष्ण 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 हरे हरे, हरे राम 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 हरे हरे, हरे राम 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 कृष्ण हरे हरे, हरे कृष्ण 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 हरे हरे, हरे राम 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 हरे हरे, हरे कृष्ण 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 हरे हरे, हरे राम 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 हरे हरे, हरे कृष्ण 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 हरे हरे, हरे राम राम राम।
कृष्णा कृष्णा हरे हरे हरि बोल जय हो। भगवान नाम अनंत माधुर्य ऐश्वर्य ने सुख निखाण हरि बोल राम राम हरे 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 कृष्ण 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 हरे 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 राम हरे राम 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 हरे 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 कृष्ण हरे कृष्ण कृष्ण हरे राम हरे राम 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 हरे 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 राम हरे राम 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 हरे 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 कृष्ण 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 हरे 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 कृष्ण हरे कृष्ण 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 हरे हरे जपत मंगल दिशी दशो दसई दिशाओं में मंगल नी परम दिशा प्राप्त थाय जारे भगवान नाम साथे आपड़े जोड़ाई जाइए छे साचा हृदय थी करेलू नाम स्मरण श्री गणेश भगवान ना ते स्वरूप थी दर्शावे छे
जीवन में स्मरण करवा मात्र थी निर्विघ्नता आवी जाए छे। तुलसीदास जी महाराज नाम जप थी, नाम स्मरण थी श्री रामचरित मानस में बतावे छे, समझावे छे दरेक मनुष्यना साधन नी ते साधनाना पथनी दिशा। ज्यारे रघुराजाए आजना दिवसे कुबेर पर संकेत कर्यो हतो, कुबेर भंडारी जी ने ललकारिया हता कि जो आजना दिवसे सुवर्ण मुद्राओ आप प्रदान नहीं करी शकसो तो आपना पर अमारी चढ़ाई निश्चिंत छे। अने एनु कारण हतु वरतंतु ऋषिना शिष्य ऋषि कुमार कोत्स जी विद्या ग्रहण करी रहा था वरतंतु ऋषि जी ना आश्रम। चारे विद्या प्राप्ति नी संपूर्णताना विदायना वेड़ामा शिष्य गुरु थी विदाय लई रहा था त्यारे गुरु चरणों में प्रणाम करी संस्कृतिना संस्कार थी सुसज्ज थयेला ऋषि कुमारे गुरु चरणों में कह्यु प्रार्थना करी जारे आपनी पासे थी मने वेदों शास्त्रों ज्ञान प्राप्त थयु छे तो मारू पण कर्तव्य छे, मारी फरज छे, हूँ तमने कई दक्षिणा आप। त्यारे वरदंतु जी पोताना शिष्य ने ऋषि कुमार ने कहे छे कि बेटा तारी सेवा तारा समर्पण थी हूँ प्रसन्न छू, तारा हृदय भक्ति ना संस्कारों थी हूँ प्रसन्न छू। त्यारे शिष्य अति आग्रह कर्यो त्यारे वरदंतु ऋषि जी कहे छे आपवी ज छे गुरु दक्षिणा तो जरूर, पण सामान्य सद्भाव थी आज गुरु शिष्य नी ते दक्षिणा स्वीकार ना करी रह्या हता, कारण के शिष्य नो आग्रह हतो। एम ज्यारे आपणे मनुष्य तन लई पोताना मनना संस्कारों थी ज्यारे आपणे अति आग्रही बनीए छीए भगवान जरूर एक करुणानी दृष्टि आपणा ऊपर हमेशा राखता होय छे, अने आज ये करुणानी दृष्टि आपणने प्राप्त थई छे। जो सरस मजानुं आपणने भगवानना नामना संकीर्तन साथे भगवानना दिव्य प्रसादना संस्कारोमां जागवानो अवसर मळ्यो, ज्यां सुधी जीव पुरुषार्थ ना करे, केवो पुरुषार्थ, मोक्ष प्राप्तिनो, અને મોક્ષ પ્રાપ્તિના પુરુષાર્થનું કોઈ પ્રથમ સાધન હોય તો તે છે હરિકથા, હરિકીર્તન, હરિસ્મરણ, હરિસેવા, સ્મરણ સેવા, કથા કીર્તન જેવા સદગુણ જ્યારે આપણા હૃદયમાં આવે છે ત્યારે આપણું હૃદય તે પરમાત્માના દિવ્ય પ્રેમમાં પ્રકાશિત થઈ જતું હોય, અને એ જ સાધનને સાધવા માટે દરેક મનુષ્ય યત્ન કરતો હોય, પ્રયત્ન કરતો હોય, ન જાણે કેટલા કેટલા પુરુષાર્થ કરતો હોય, દેવીની ઉપાસના, દેવોના શ્રી સ્વરૂપની આરાધના, દેવ દર્શન, તીર્થાટન જવું જોઈએ ના નથી, પણ દરેક તીર્થ કરવાનું, દરેક દેવી દેવતાઓની પૂજા આરાધના કરવાનું અગર કોઈ પુણ્ય ફળ છે તો તે છે કે જ્યાં આપણને દિશા મળી જાય, જ્યાંથી આપણને માર્ગ મળી જાય કે આવી સાધના કરવી જોઈએ, આવી રીતે ઉપાસના કરવી જોઈએ, અને ઉપાસનાનું ફળ છે કે આપણા જીવનમાં તે માર્ગ ચયન થઈ જાય, મોક્ષ માર્ગ, ધર્મ, અર્થ, કામ, મોક્ષ, મોક્ષ તે મનુષ્ય જન્મની પરમ પાવન સંપદા છે। બાહ્ય સંપદાઓ તો આપણે ઘણી બધી પ્રાપ્ત કરતા હોય, સવારથી સાંજ સુધી પુરુષાર્થ કરતા હોય, જીવનથી મૃત્યુ સુધી પુરુષાર્થ કરતા હોય, છતાં પણ જે સંપદા આપણી સાથે ચાલનારી છે તે સંપદાને જ્યારે પ્રાપ્ત કરવા માટે આપણે પ્રયત્ન કરીએ, પણ ઘણી વખત પ્રયત્ન કરતા હોઈએ, મન બાંધી લીધું હોય
કે આપણે સાચો પુરુષાર્થ જ કરવો છે, સાચી સંપદા જ પ્રાપ્ત કરવી છે. પણ ત્યારે જો થોડા પાપ કર્મ ઉદય થઈ ગયા હોય, પુણ્યકર્મનો ઉદય ના થયો હોય, તો આપણું મન તે કર્મ કરવા તરફ લાગતું નથી. ઘણા બધા દેવ દર્શને જતા હોય. એક વખત ભગવાન શિવજી અને મા પાર્વતીજી વિચરણ કરી રહ્યા હતા. પાર્વતીજીએ શિવજીને પૂછ્યું કે ઘણા બધા ભક્ત છે કે જે તમારા પરાયણ છે અને ખૂબ ધર્મ કર્મ કરે છે, છતાં પણ ભવપાર થવા માટે તેમને જિજ્ઞાસા જાગતી નથી, મોક્ષ પ્રાપ્તિની ઈચ્છા જાગતી નથી. ત્યારે ભગવાન શિવજી કહે છે કે જ્યાં સુધી દેવી મનુષ્ય પૂર્ણ રૂપે નશ્વર સંસારની આસક્તિથી મુક્ત ના થાય, સંસારના આકર્ષણ વિકર્ષણથી પોતાના મનને હટાવી ના દે અને પૂરેપૂરું મારામાં ન લગાડે ત્યાં સુધી તે પ્રયત્ન જ કરતો રહે છે, ત્યારે મા પાર્વતીજીને ભગવાન શિવજીના તે વચનો પર પૂર્ણ સંતોષ ના થયો. એ ભગવાન શિવજીને કહી રહ્યા છે, કોઈ તો એકાદ તો મનુષ્યો હશે જે હજારોમાંથી હજારોની સંખ્યામાં દેવ દર્શને જાય છે, મંદિરે જાય છે અને તમારામાં રુચિ રાખે છે, ભગવાન તત્વને જાણવા માટે પુરુષાર્થ કરે છે, કોઈ એકાદ ભક્ત તો હશે. ત્યારે ભગવાન શિવજી કહે છે કે જ્યાં સુધી અંદરના શત્રુઓ પર વિજય પ્રાપ્ત ન કરે ત્યાં સુધી તે મારો પૂર્ણ ભક્ત કહી ના શકાય. તો અંદરના શત્રુ કયા છે? કે જે આપણને ભગવાન તત્વથી દૂર કરી દે. ઘણી વખત આપણે તનથી બેઠા હોઈએ સત્સંગના સ્થાન પર, પણ આપણું મન આગળ પાછળના વિચારો કરતા હોય ને ભાઈ બહેનો, એ મનના દોષ છે. અને ઘણી વખત આપણી મતિ, આપણને સત્સંગનું નિમંત્રણ મળ્યું હોય, હરિકથાની મહિમા આપણે જાણતા હોય, સાંભળી પણ હોય, હૃદયમાં થતું પણ હોય, આપણે જઈએ હરિની કથા સાંભળીએ, છતાં પણ મનના તે દોષ ઘણી વખત આપણને બહાના બનાવી દે. જઈશું, હજુ તો ક્યાં ઉંમર થઈ છે, સત્સંગમાં તો પાછલા દિવસોમાં જઈશું, પણ ભાઈ બહેનો, જે આખી જિંદગી આપણે કાર્ય કરીએ તે જ કાર્ય કરતાં કરતાં જીવન નષ્ટ થઈ જતું હોય, જ્યારે શેષ જીવન બચતું હોય ત્યારે શરીર સાથ ના આપતું હોય. ઘણું આપણે ભજન કરવા માટે ઈચ્છતા હોઈએ, પુરુષાર્થ કરીએ અને સંસારમાં આસક્તિ હોય તો એ છોડાવવા માટે ઘણી વખત પરમાત્માની કૃપાથી પરિવારમાંથી જ વિરોધ થઈ જતો હોય, આપણા દીકરા જ આપણું કહ્યું ના માનતા હોય, ઘણી વખત શરીર સાથ ના આપતું હોય, પરિવારમાં સંપ હોય પણ શરીર સાથ ના આપતું હોય. ભજન કરવા ઈચ્છીએ, પ્રાણાયામ કરીએ, મનને શાંત કરીએ, ચિત્ત શક્તિને જાગૃત કરીએ, ઉર્જા શક્તિનું ઉર્ધ્વગમન કરીએ, જેથી પૂરેપૂરું આપણું મન પરમાત્મા તત્વમાં સ્થિર થઈ જાય. પણ શરીરની અસ્વસ્થતા ગરમી પેદા કરી દેતું હોય, સાધનથી આપણને બચાવવું જ પડતું હોય છે. ઘણી વખત તન સ્વસ્થ હોય, પરિવારમાં સંપ હોય પણ ઘરની સ્થિતિ ના હોય, કે આપણે કંઈક વિશેષ રૂપે સાધનને સાધી શકીએ, વાતાવરણ ના મળતું હોય, તો આ કળિયુગના સમયમાં દરેક મનુષ્યના જીવનમાં કંઈક ને કંઈક એકાદી ખોટ તો રહેવાની જ. પણ એ ખોટને ન ગણકાર્યા વગર, ધ્યાનમાં ન રાખતા, પરમાત્માના તે પ્રસાદને પ્રાપ્ત કરવા માટે સાચા હૃદયથી, દરેક હૃદયમાં મારો ભગવાન છે તેવા ભગવાન શ્રી કૃષ્ણના વચનનો આદર કરતા જો મનુષ્ય સકામ કર્મની સાથે સાથે નિષ્કામ કર્મ કરતા કરતા ભક્તિના પથમાં પોતાના પગ રાખે છે, ત્યારે પરમાત્મા સ્વયં કૃપા કરી તેવા મનુષ્ય પર કૃપા કરે છે. ત્યારે મા પાર્વતીજીએ ભગવાન શિવજીને કહ્યું કે આજે તો એ આવતા જતા મંદિરે તમારા કહેવાતા ભક્તની પરીક્ષા થઈ જાય. જ્યારે મા શક્તિ
ભગવાન શિવજી ને કહી રહ્યા છે કે તમારા આવતા જતા ભક્તમાં કોઈ એકાદ તો એવો ભક્ત હશે, કોઈ કોઈ તો એવા ભક્ત હશે કે જે ખરેખર તમને પ્રાપ્ત કરનારી ભક્તિ કરતા હશે. ત્યારે ભગવાન શિવજી અને મા પાર્વતીજી એક દેવાલયની બહાર બેઠા અને મા પાર્વતીજીએ સાધારણ એક દેવીનું સ્વરૂપ પણ ઘણું આકર્ષક સુંદર, અને ભગવાન શિવજી એક કોઢીના રૂપમાં આવી એક દેવાલયની બહાર બેઠા. સાંભળજો હો ભાઈ બહેનો, આપણા દરેકની સ્થિતિ પણ આવી જ છે. જ્યાં આપણને ગમતું હોય, આપણું મન લાગતું હોય, ત્યાં તો આપણે રોકાઈને વાત પણ કરીએ, કહીએ છીએ આપણે કે ભગવાનની ભક્તિ કરીએ છીએ, ભારતીય સંસ્કૃતિમાં આપણને જન્મ મળ્યો, છતાં પણ પૂરેપૂરી આપણે સંસ્કૃતિને હૃદયમાં ધારણ નથી કરી શકતા. ત્યારે આજે મા પાર્વતીજી અને ભગવાન શિવજી પરમ ભક્તના તે લક્ષણ દર્શાવી રહ્યા છે કથા પ્રસંગથી. મા પાર્વતીજી ખૂબ રૂપાળા સુંદર દેખાતા દેવી પણ એક ભિખારીની લાઈનમાં બેઠા છે, ઘોડીપતિની સાથે. આવતા જતા દરેક ભક્ત દરેક ભિખારીઓને જોઈ રહ્યા છે, સાથે સાથે મા પાર્વતીજીને પણ જોઈ રહ્યા હતા. જે પણ જુએ તેમનું મન ત્યાં ચોંટી પણ જતું હતું, કારણ કે એક આકર્ષક દેવી સ્વરૂપે બિરાજમાન હતા અને સુંદર શરીર હતું. પણ બગલમાં રહેલા તેમના કોડીપતિ તરફ કોઈ જોતું પણ ના હતું, જ્યારે સ્વયં ભગવાન સાક્ષાત શિવજી બિરાજમાન હતા. મા પાર્વતીજીની આગળ આવી દરેક ભક્તજન, ધર્માત્મા ભક્તજન, દેવ પૂજા કરનાર ભક્તજન મા પાર્વતીજીને આવીને પૂછે, દેવી બહુ આપના જીવનમાં દુઃખ છે હા, તમારી કાયા તો બહુ સુંદર રૂપાળી અને મનને મોહી જાય એવી, મનમોહક આપનું આ સ્વરૂપ, પણ તમારા જે પતિ બાજુમાં બેઠા છે તે તો કેવા કોઢી છે, નાક ચડાવતા. કોઈ કોઈ દયા કરી મા પાર્વતીજીને કંઈ સહાયતા માટે કહેતા, કંઈક આપી જતા ચીજ વસ્તુ, પણ બાકી બેઠેલા ભિખારીઓ તરફ કોઈ જોતા પણ ના હતા, કંઈ આપવાનું મન પણ નહોતા કરતા. એ જ સુંદર સ્વરૂપા દેવીના પતિને આપવા માટે પણ કોઈનો હાથ વધતો ન હતો. ત્યારે મા પાર્વતીજીને ભગવાન શિવજીના તે વચન સમજાયા કે હા, ભક્ત તો છે, દેખાય તો ભક્ત છે, ભક્તિ કરે છે, દેવાલયમાં આવે પણ છે, સમય કાઢીને કીર્તન ભજન પણ કરે છે, ભગવાનના ગુણ મહિમાને પણ સાંભળે છે, પણ પૂરેપૂરી ભક્તિના સંસ્કાર તો આજ સુધી કોઈ વિરલા વિરલા મહાપુરુષોએ જ પ્રાપ્ત કર્યા છે. મા પાર્વતીજી અને ભગવાન શિવજીના દિવસો પસાર થતા રહ્યા, એવામાં એક ભક્ત પસાર થઈ રહ્યો હતો અને એમનું ધ્યાન ગયું. મા પાર્વતીજીને પણ જુએ છે અને એમની બાજુમાં બેઠેલ ભગવાન શિવજીને પણ જુએ છે કે જેના પૂરા શરીર પર કોઢ છે અને તે કોઢમાંથી પાણી પણ નીકળી રહ્યું છે અને એ એમને ખૂબ પીડા પણ આપી રહી છે, એવી અવસ્થામાં જ્યારે એ ભક્ત જુએ છે ત્યારે તે ભક્ત તનિક રોકાઈ અને ભગવાન શિવજીની તરફ આવીને પૂછે છે કે જો તમે અહીંયા ભિક્ષાના સ્થાન પર બેસી રહેશો તો તમારો આ રોગ વધી જશે, તમારી સાથે કોણ છે? ત્યારે કોઢી ભગવાન શિવજી લીલા અવતાર કહે છે, મારા ધર્મપત્ની છે, મારા ધર્મપત્ની મારી સાથે છે. પણ છતાં પણ જેમનો અનન્ય પ્રેમ છે ભગવાન તત્વમાં અને વાસ્તવમાં મોક્ષ પ્રાપ્તિની જેમની ઈચ્છા છે, જેમને ભક્તિના પથને બરાબર સમજ્યો છે, બસ જીવનમાં જોઈએ તો વાસ્તવિકમાં પરમ જ્ઞાન જોઈએ. અને ઘણી વખત આપણે ભક્તિ કરતા હોઈએ, મંદિરે જતા હોઈએ, આરતી કરતા હોઈએ, તો શું માંગીએ ભાઈ બહેનો? શું માંગીએ? સુખ સંપદા આપજે, ઘર પરિવાર સુખી રહે અને હું તારું ભજન કરતો રહું. ઠીક છે, પ્રારંભમાં માંગતા રહીએ, પણ ભક્તિની પરાકાષ્ઠા કોને કહેવાય તે શ્રીમદ ભાગવત મહાપુરાણ આપણને સમજાવે છે. ભક્ત જે પોતાના ભગવાનના ચિંતનથી વિભક્ત ના થઈ જાય,
चाहे संसार में व्यवहार में गमे तेवी परिस्थिति आवी जाए, गमे तेवा दुखना सुखना प्रसंगो आवी जाए, पण जे भक्त पोताना भक्तिना पथ थी डगे नहीं। पानबाई गंगासती ने, गंगासती पानबाई ने कहता हता, मेरू रे डगे पण जेना मनडा ना डगे। तो आज आपने सत्संग भक्तिना संस्कार ने साथे अपना मनना संस्कारों ना दर्शन करावे। गीता ज्ञान ने लई लईए, महापुरुषों ना अनुभवों ने लई लईए, अथवा तो निज अनुभव ने लई लईए कि जारे आपणे दृढ़ताथी मानी लईए छीए कि भगवान ज एक मारो साचो आधार छे अने भगवानना भजन सिवाय दरेक चीज एक मनने भूलावणीमां लई जनारी चीज छे एवो विश्वास थई जाय त्यारे भक्त दृढ़ताथी चाहे कोई सुंदर होय चाहे कोई कदरूपो होय पण भगवानो भक्त तो दरेक साथे समान व्यवहार करता, दरेकना हृदयमां ते परब्रह्म परमात्माना दर्शन करता, डगले ने पगले परमात्माना ते प्रसादनो परमात्माना कृपाना प्रसादना दर्शन करता, जीवनने प्रकाशमय करता होय। तो आपणा दरेकनुं जीवन प्रकाशमय बने, प्रभुमय बने अने वास्तविक भगवानी ते संपदामय बने। एटला माटे ज आपणी संस्कृतिमां अलग अलग पर्व मनावामां आवे छे। नवरात्रिना दिवसोमां खूब गरबा रमीए, उपासना करिए, व्रत करिए, जेथी आपणी मलिन वासनाओनो नाश थाय, हृदयमां भगवानी भक्ति प्रकट थई जाय। ऊर्जा शक्ति ज्यारे जागृत थाय छे आपणी, त्यारे आपणे पूरेपूरा પોતાના મન મસ્તિષ્કથી નિર્ણય કરી લઈએ છીએ અને જ્યારે પૂરો નિર્ણય થઈ જતો હોય ત્યારે ઘટમાં જ તે ગોવિંદના દર્શન થઈ જતા હોય। દરેક ઘટમાં જ્યારે આપણને ગોવિંદના શ્રી નારાયણના દર્શન થવા લાગે, કોઈને આપણે ઓછા ના સમજીએ ત્યારે સમજો કે આપણા હૃદયમાં તે ભક્તિ પ્રકાશિત થઈ ગઈ। માં પાર્વતીજી જોઈ રહ્યા હતા એક ટક કે ઘણા બધા એવા ભક્ત આવ્યા કે જે મને જોઈને મોહિત થતા હતા અને મને કંઈક ને કંઈક આપી જતા હતા। એક પહેલો ભક્ત છે કે જે વાસ્તવમાં જેને સેવાની જરૂર છે, વાસ્તવમાં જેને સહાયતાની જરૂર છે, એની આગળ આવીને ઊભા રહી અને કહે છે કે આપના શરીરમાં જે આ પીડા છે, આ પીડાથી બીજાને પણ રોગ ના લાગી જાય તો હું તમારો ઉપચાર કરું, તમે મારા ઘરે આવો, હું મારા ઘરે તમને સ્થાન આપું। ત્યારે માં પાર્વતીજી કહે છે કે ના, અમે કોઈના ઘરે જતા નથી, જ્યાં જેમને લાગે કે મારું ઘર મારો પરિવાર ત્યાં તો અમે તદ્દન પરેજ કરીએ છીએ। ત્યારે ભક્ત સમજ્યો કે કોઈ ઉચ્ચ કોટીના દેવી છે, છતાં પણ તે પ્રાર્થના કરતા રહ્યા અને કહેવા લાગ્યા કે તમે મારા ઘરે ના આવી શકો તો મને તમારી સેવા કરવાનો અવસર આપો, હું તમારી સેવા કરું। ત્યારે કોળી રૂપમાં ભગવાન શિવજી માટે તે વ્યક્તિ મંદિરે ન જતા પાછા વળે છે અને તેમની મલમપટ્ટી માટે કોઈ ચીજ વસ્તુ લઈ આવે છે, જે કોળના ઘાવ છે જેમાંથી પાણી નીકળી રહી છે, બળતરા થઈ રહી છે, તેમના પર ઠંડકયુક્ત દવાઓ લગાડી અને શિવજીને ઠીક કરી રહ્યા છે। પછી જ્યારે મંદિરમાં દર્શન કરવા જાય છે તે ભક્ત, ત્યારે મંદિરના દર્શન કરતાં જ તેમને સ્વતઃ અંદર આત્મ મંદિરથી આવાજ આવે છે કે આજે તારા મંદિરમાં આવવાનું સફળ થયું, આજે તારી દરેક પૂજા સફળ થઈ, તે આજે એક રોગગ્રસ્ત વ્યક્તિની સહાયતા કરી અને તે તારા મનુષ્ય જન્મને સફળ કર્યો। જ્યારે એ વ્યક્તિ પાછો આવીને જુએ છે અને કહે છે કે આપની સેવા કરવાથી તો આજે મારા મંદિરના દેવતા મારા અંતર મનમાં પ્રગટ થઈ મને ધન્યવાદ કરે છે, શાબાશી આપે છે, તો મને તમારા વારંવાર દર્શન થતા રહે, સેવા મળતી રહે, ત્યારે ભગવાન શિવજીને પણ લાગ્યું કે હવે આ વ્યક્તિને વધારે અંધારામાં રખાય નહીં। ત્યારે ભગવાન શિવજી અને માં પાર્વતીજી કહે છે કે જે તને દર્શનની પુણ્યાઈ થઈ તે એક અમે પરમ ભક્તને શોધી રહ્યા હતા, કે આ જગતમાં ભક્તિ તો બહુ કરે છે, દરેક કરે છે, પણ
વાસ્તવમાં ભક્ત કોણ છે કે જે પર પીડાએ બીજાની પીડામાં સ્વયં પીડિત થતો હોય, બીજાના દુઃખમાં સ્વયં દુઃખી થતો હોય અને બીજાને સહાયતા કરવા માટે, બીજાના આંસુ લૂછવા માટે પુરુષાર્થ કરતો હોય તે પરમ ભક્ત છે. પછી ભલે એની પાસે ધન સંપદા થોડી ઓછી હોય, દેખાવમાં થોડા કુરૂપ હોય, કોઈ ગુણવાન ના હોય, બુદ્ધિ થોડી ઓછી હોય, યોગ્યતા થોડી ઓછી જણાતી હોય, પણ જો હૃદયમાં બીજાના માટે પરોપકાર છે તે જ ભગવાનનો પરમ ભક્ત છે. ત્યારે ભગવાન શિવજી અને મા પાર્વતીજી પોતાના વાસ્તવિક સ્વરૂપમાં આવી તે ભક્તને દર્શન આપે છે અને એ ભક્ત વંદન કરે છે. પોતાને ધન્યતાનો અનુભવ કરતા ભગવાન શિવજીના જયઘોષ સાથે દરેકને દર્શન કરાવે છે. તો ભક્ત જ્યારે સાચા હૃદયથી ભક્તિ કરતો હોય ત્યારે તેના દર્શનના પ્રતાપથી બીજાને પણ લાભ થતો હોય. એક રાજા હતા, ખૂબ દાન પુણ્ય કરતા, જે કોઈ એમના દ્વાર પર આવે તેમને ખૂબ દાન આપતા, દરેકને સંતુષ્ટ કરતા. અને જ્યારે કહે છે કે દાન પુણ્ય કરતા, પરોપકાર કરતા પુણ્યય વધી જાય, અંતકરણ શુદ્ધ થાય, ત્યારે સંત દર્શન થઈ જાય. યા તો આપણને કોઈ સંતના દ્વારે જવાની પ્રેરણા મળી જાય અથવા તો સંત સ્વયં ચાલીને તે દ્વાર પર આવી જાય. સંત સમાગમ થવો એટલે સમજવું કે તે પરબ્રહ્મ પરમાત્માને આપણું કોઈ કાર્ય પસંદ આવ્યું છે. આજે આપણા ગામમાં દરેકને નિમંત્રણ મળ્યું હતું. સત્સંગ છે, હરિકથા છે, સંતવાણી છે, ગીતા ભાગવતના તે દિવ્ય પ્રકાશમાં આપણે પ્રકાશિત થવાના છે એવા પ્રચાર થયા હતા. પણ વિરલા વિરલા ભક્ત જ પહોંચી શકે કે જેમના પર ભગવાનની વિશેષ કૃપા હોય. ભગવાનની કૃપા વગર હરિકથા મળતી નથી. અને જ્યારે હરિકથા મળી જાય છે ત્યારે અંતર મનમાં તે પાપ રહેતા નથી, દિવ્ય પ્રકાશ પ્રાપ્ત થઈ જાય છે. જ્યારે આપણને સત્સંગ મળે ને ભાઈ બહેનો, ત્યારે સમજવું કે આપણને સ્વરૂપના દર્શન કરાવવાનું એક પ્રમાણપત્ર મળી ગયું છે. જેવી રીતે આપણે કાચમાં જોઈએ, અરીસામાં જોઈએ તો આપણે પોતાને પૂરેપૂરું જોઈ લેતા હોય, અરીસો આપણને શું દેખાડે? શું દેખાડે ભાઈ બહેનો? પોતાનું શું દેખાડે? પ્રતિબિંબ. આપણે જેવા છીએ ને તેવું જ દેખાડે. કોઈ દી જૂઠું દેખાડે? દેખાડે ભાઈ બહેનો? ના દેખાડે. આપણે જેવા છીએ એવું દેખાડે. અને જેવા આપણે અરીસાની સામે જઈએ એટલે તરત જ આપણે જોઈ જ લેતા હોય પોતાને કે બરાબર તો છીએ. એવી જ રીતે જ્યારે આપણે સત્સંગમાં પહોંચી જઈએ ત્યારે સમજવું કે તે આપણને દર્પણ મળ્યું છે આપણા સ્વરૂપના દર્શન કરવા માટે, આપણા હૃદયના અંધકારને દૂર કરવા માટેનું આપણને તે આઈનો મળી ગયો છે, તે કાચ મળી ગયો છે, અરીસો મળી ગયો છે. અને એ અરીસો મળે ક્યારે? કે જ્યારે પરબ્રહ્મ પરમાત્માને આપણા કોઈ કાર્ય પસંદ આવી જાય, નિસ્વાર્થ કર્મ પસંદ આવી જાય ત્યારે આપણને સત્સંગ મળે. સત્સંગ મળી ગયા બાદ જ્યારે વ્યક્તિ પૂરેપૂરું પોતાનું મન તે સત્સંગના સદભાવોમાં લગાડી દે ત્યારે સમજવું કે નિજ કૃપા થઈ છે. જ્યારે પરમાત્માની કૃપા થાય ત્યારે આપણને સત્સંગ મળે. અને જ્યારે આપણે પોતાના ઉપર કૃપા કરીએ ત્યારે પૂરેપૂરું મન લગાડી અને મોક્ષ પ્રાપ્તિના દિવ્ય દ્વાર માટે તે સત્સંગનું અનુસરણ કરતા હોય. એવી જ રીતે તે રાજાની પુણ્ય વધી હતી, પરોપકાર કરતા હતા. પર દુઃખે પીર પરાઈ જાણે રે, પર દુઃખમાં તે પરોપકાર કરતા, અસહાયોને સહાયતા કરતા. તેમના સહાયતાના દિવ્ય પ્રસાદથી એક સંત આવ્યા સામે ચાલી રાજાના રાજ્યમાં. જ્યારે રાજાના રાજ્યમાં સંત આવ્યા, સંત આવી અને ભિક્ષાપાત્ર આગળ કરે છે, રાજાને કહે છે ભિક્ષામ દેહી. રાજા બહુ પ્રસન્નતા સાથે કહે છે કે સંત મહાત્મા જણાવ્યા છે તો હું ભિક્ષામાં શું આપું? રાજા પૂછે સંતને કે આપને શું જોઈએ ભિક્ષામાં? સંત કહે જે પણ તારી મરજી હોય આપી દે, જોગી તો રમતા ભલા, જે આપે તે ચાલશે. રાજાને થયું જ્યારે સંત આવ્યા છે તો અંતથી કેમ ભિક્ષાપાત્ર બનું? સોના મહોરોથી જ ભિક્ષાપાત્ર બનાવું ભરું?
એમણે પોતાના રાજકોષમાંથી સોનાની મુદ્રાઓ મંગાવવા લાગ્યા, પાત્રમાં નાખવા લાગ્યા પણ તે પાત્ર ખાલી ને ખાલી જ, પાત્ર ના ભરાય. ત્યારે તે વળી વળીને જુએ કે હવે મારા જે ખજાનાનો કક્ષ છે તે કક્ષ ખાલી થઈ રહ્યો છે, પણ પાત્ર ભરાતું નથી. છતાં પણ તે જેટલી પણ એમની પાસે ધન સંપદા હતી દરેક તે પાત્રમાં નાખતા ગયા પણ સંપદા પૂરી કક્ષમાંથી ખતમ, પાત્ર ખાલી ને ખાલી. ત્યારે તે રાજા સંતને પૂછે છે, કહે છે, મહાત્માજન આ તમારું પાત્ર છે કે શું છે? ત્યારે મહાત્માજન બહુ સરસ જવાબ આપે છે, કહે છે કે તારા જેવા કોઈ અહંકારી રાજાની ખોપડી જ લાગે છે. પાત્ર ભિક્ષાપાત્ર હોય તો ભરાય, પણ જ્યારે અહંકારી ખોપડી હોય, ભગવાનના ગુણોથી સજેલી આપણું મન મસ્તિષ્ક ના હોય, ત્યારે ગમે તેટલા સત્કર્મ કરી લે, ગમે તેટલા પરોપકાર કરી લે, પણ એક સૂક્ષ્મ અહંકાર જો આવી જાય તો આપણી આ જીવનરૂપી જે પાત્ર છે તે ખાલી ને ખાલી જ રહી જાય. ત્યારે સંત કૃપા કરી પરોપકારી ભક્તની સાધનાને, સેવાને, સમર્પણને સફર કરવા માટે સાક્ષાત શ્રી હરિ આવે છે અને તેમના દુર્ગુણોને દૂર કરે છે. સંત સમાગમ, હરિકથા આપણા દુર્ગુણોને દૂર કરી આપણા ઘટમાં જ તે શ્રી હરિના દર્શન કરાવે છે. આપણે સરસ મજાના ગુજરાતીમાં તે ભજનો ગાઈએ છીએ ને, હારે તારા ઘટમાં ગોવિંદ બોલે એને ગોત્યા વિના અજ્ઞાની. બસ જે આપણા ઘટમાં બિરાજમાન છે તે ગોવિંદને જ આપણે જાણવાનો છે, એના માટે જ આ પુરુષાર્થો છે. સંત મહાપુરુષ ગુરુજન એ ઘટમાં શ્રી હરિને પ્રકાશિત કર્યા બાદ માનવ સમાજમાં આવી અને તેમનો અનુભવ આપણી સામે રાખે છે અને આપણને પણ સત્સંગના માધ્યમથી, સંતોની અમૃતમય વાણીના માધ્યમથી સજાગ કરે છે કે ભટક ભટક કરવાથી આપણા અજ્ઞાનનો અંધકાર દૂર થતો નથી. કોઈ અંધારા કક્ષમાં આપણે બેઠા હોઈએ અને દીવાની ભાવના કરીએ તો આપણા રૂમમાં, આપણા કક્ષમાં અંધકાર દૂર થાય ના થાય, પણ જ્યારે દીવો પ્રગટાવીએ ત્યારે જ આપણા અંધકાર દૂર થાય. એવી રીતે આપણા દરેક મનુષ્યનો તે ધર્મ છે, ભક્તિવાન ભક્તનો તે મહાન પ્રસાદ છે કે આપણે આપણા ઘટમાં તે ગોવિંદને જાણી લઈએ. હરિ તારા ઘટમાં ગોવિંદ બોલે, હરિ તારા ઘટમાં ગોવિંદ બોલે, હરિ તારા ઘટમાં ગોવિંદ બોલે, હરિ તારા ઘટમાં ખાણ વિરા
संतों ना अनुभव कह रहा है, संत कह रहा है, तारा घट माज ते परब्रह्म परमात्मा ना दिव्य खजाना छुपायेला है। खाण हीराओनी होय पर कोई कोई विरला पारखी होय कि जे साचा हीरा ने पारखी सकता होय, एम कोई कोई विरला भक्त होय कि पोताना हृदय मा ते परब्रह्म परमात्मा ने प्रकाशित करता होय, बाहरनी भटकावट ने छोड़ी आंतरिक यात्रा करता होय। आजे आपणे भक्तिना मार्ग मा भक्तिना जगत मा प्रवेश करी रह्या छे। पहली वक्त आपणा गाम मा ते हरि कथा सत्संग नी कथा અને એમાં આપનો તે સત્સંગનો પ્રેમ અને વિશ્વને તે પ્રાર્થના સંત વાણી સાથે આપણી પણ તે વાણી એક કરતા આપણા અવરોધ છે આપણા જીવનના જે વિઘ્ન છે તેમને નાશ કરતા ભક્તિના પથમાં આગળ વધીએ। अज्ञान तना अवरोधे हरि, अज्ञान तना अवरोधे हरि, मृग कस्तूरी ने गोते, हरि मृग कस्तूरी ने गोते, भटक सहु वीण बोधे रे, भटक सहु वीण बोधे जीव लड़ा, तारा घट मा गोविंद बोले, हरि तारा घट मा गोविंद बोले, हरि तारा घट मा गोविंद बोले, हरि तारा घट मा गोविंद बोले, बहारे निशित खोले रे, बहारे निशित खोले जीव लड़ा, तुले नित पासी हरि, तारु रूप तुले नित पासी हरि, तू तो घट घट के रो वासी, हरि तू तो घट घट के रो वासी, भुलवणी मा पड़ी फांसी रे, भुलवणी मा पड़ी फांसी बुलवणी मा पड़ी फांसी रे, बुलवणी मा पड़ी फांसी जीव लड़ा, तारा घट मा गोविंद बोले, हरि तारा घट मा गोविंद बोले, बहारिये निशिद खोले रे, बहारिये निशिद खोले जीव लड़ा। જકડાતા જાય, પણ એ જકડન તે ફસાવટ થી આપણી મુક્તિ ક્યારે થાય કે જ્યારે કોઈ સમર્થ સદગુરુ મળી જાય જેમણે આ ફાંસીમાંથી આ ફસાવટમાંથી પોતાનો માર્ગ પ્રશસ્ત કર્યો હોય એવા ગુરુના ચરણોમાં શ્રદ્ધા થઈ જાય, ભગવત વચનોમાં શ્રદ્ધા થઈ જાય, શાસ્ત્ર વચનમાં શ્રદ્ધા થઈ જાય, ત્યારે આપણી તે ભટકાવટ મટી જાય અને એના માટે જ આ પુરુષાર્થ છે। સંસારના કાર્યથી થોડો સમય બચાવી અને ભગવાનની કથા, હરિની મહિમા, સંતોનો અનુભવ, સંતોની વાણી
ગુરુના તે સત્સંગને સાંભળતા સાંભળતા આપણે આપણા જીવનના તે અંધકારને મટાવતા હૃદયમાં તે જ્ઞાનનો પ્રકાશ કરીએ. ગુરુ ગોવિંદ લેની ગોતી હરિ, ગુરુ ગોવિંદ લેની ગોતી હરિ, બની હંસ ચરીલે મોતી, હરિ બની હંસ ચરીલે મોતી, નિરખવાની નિજ જ્યોતિ રે, નિરખવાની નિજ જ્યોતિ જીવલડા, નિરખવાની નિજ જ્યોતિ રે, હરે તારા ઘટ માં ગોવિંદ બોલે, હરે તારા ઘટ માં ગોવિંદ બોલે, બહારીએ નિશિદ ખોળે રે, બહારીએ નિશિદ ખોળે જીવલડા, ભગવાનની ભક્તિ પ્રકાશિત થઈ રહી છે. જ્યારે અંતકરણ શુદ્ધ થાય ત્યારે તે ગુરુની વાણી આપણા હૃદયમાં ઘર કરે. આજે આપણા અંતકરણની શુદ્ધિ થતા આપણે પણ ગુરુની વાણીને, સદગુરુની વાણીને હૃદય ગમ્ય કરીએ. કરવી તો નવ ડરવું દુરીજન લોકથી રે, ભક્તિ કરવી તો ના ડરવું દુરીજન લોકથી રે, ભક્તિ મીરાબાઈએ કીધી, ભક્તિ મીરાબાઈએ કીધી, રાણાજીએ ઈર્ષા કીધી, રાણાજી કાલે મારે વિષની કટોરી પીધી દુરીજન લોકતી રે, ભક્તિ દુરીજન લોકતી રે. ભક્તિ પ્રહલાદજીએ કીધી, અવિચળ પદવી ધ્રુવને દીધી, વાલે મારી ગજની વારું લીધી દુરીજન લોકથી રે, વાલે મારી ગજની વારું લીધી દુરીજન. ભક્તિ પાંડવોએ કીધી, ભક્તિ પાંડવોએ કીધી, ઈર્ષા કૌરવોએ કીધી, ઈર્ષા કૌરવોએ કીધી, લાખા ગૃહમાં ખબરો લીધી દુરીજન લોકથી રે, લાખા કરવી તો નવ ડરવું દુરીજન લોકથી રે, ભક્તિ કરવી તો ના ડર.
द्वारिकाधीश की रामचंद्र भगवान की सनातन धर्म की। थोड़ी वार माटे आपणे पूज्य संत श्री आशारामजी बापूनो गुजराती में सरस सत्संग सांभळीए अने ज्यारे ब्रह्मज्ञानी गुरु संत पोताना अमृतमय कंठथी अमृतमय वाणीनो उच्चारण करे माने ए वाणी जो आपणा काने पड़े तो आपणा पापोनो नाश थाय, हृदयमां भक्तिनो प्रकाश प्रकाशित थाय। महाभारतमां आवे छे यस्य स्मरण मात्रेण जन्म संसार बंधनात्। भगवानना स्मरण मात्रथी जन्म मरण रूप संसार तरी जवाय छे। अगर कोई कहे भगवान कृष्ण पत्नी घरे बैठी बैठी हूँ मारा पति नु स्मरण करूं, सांजे पति कामकाज थी निवृत्त थई घरे आवे अने पत्नी ने कहे भोजन आप, अने पत्नी कहे कि हूँ तो आपनु स्मरण करती हती, मैं भोजन ना करियो ना बनायो, तो एक दिवस तो पति चुप रहेशे। बीजा दिवसे पण अगर ए स्मरण ज करती रहे अने एमनी सेवा ना करे तो चार पांच दस दिवस बाद तो ते शुं करे पतिदेव, जा भाई तारे स्मरण ज करवो छे तो मायके जईने बेसी रहे, मने मुक्त कर। पण एक भगवान छे के जेमनु स्मरण करवा मात्र थी भक्तनो योगक्षेमनो भक्तना जीवननो भार स्वयं वहन करे छे। परिवारना केटला पण दृष्टांत लई लो, खाली एमने याद करवाथी आपणने कोई काम आवे आवे भाई बहेनो ना आवे, पण एक भगवान छे दयाळु के जेमनु स्मरण करवाथी आपणी ते रक्षा करे आपणी सुरक्षा करे, तो सदा हर हाल हर घड़ी हर पल आपणो ये पुरुषार्थ रहे भगवाननुं स्मरण थई जाय। गमे ते कार्य करिए बस ए कार्यनी पाछळ भगवाननी कृपानी प्राप्ति माटे ज कार्य करिए, तब त्यारे ज समजवुं के आपणे खरेखर स्मरण कर्युं छे। तो ए स्मरणने साकार करवा माटे सत्संग गुरुनी वाणी थोड़ीक वार ध्यानथी सांभळजो। कमर सीधी, भगवान कृष्ण औद्धव साकेती कृतवर्मा अने बीजा भक्तों वच्चे हास्य विनोद करता करता एक प्रश्न पूछे श्री कृष्ण। साकेती औद्धव कृतवर्मा ध्यान थी सांभळो, हूँ तमने पांच विलासी मूर्खाओ साथे स्वर्ग में मोकलूं तो तमने गमशे के पांच संयमी सज्जनों साथे नरक में मोकलूं तो गमशे, तमने सज्जनों साथे समझू साथे नरक आपूं तो गमशे के भोगियों साथे तमने स्वर्ग में मोकलूं तो गमशे। त्यारे उद्धवे कीधुं के प्रभु तमे शुं पूछो, आ विनोदी वातो पूछो छो, भोगियों साथे स्वर्ग में जईशुं तो स्वर्ग भोगीने अमारुं पतन थशे विनाश थशे, पण जो समझू साथे नरक में जईशुं तो नरके अमारा माटे स्मृति लावशे ने स्वर्ग थई जशे। ज्यां तमारी स्मृति जगाड़े तेवुं नरक पण अमारा माटे स्वर्ग छे, पण ज्यां देहना भोग जगाड़े ए स्वर्ग पण अमारा माटे नरक थई जशे। कबीरजीए कह्युं सुख के माथे सील पड़े जो नाम हृदय से जाए, बलिहारी वो दुख की जो पल पल नाम जपाए। हृदय सत्वगुण नु कार्य छे,
मैं आज सुधी कदी सांभळ्यु नथी कोई पुराण मां वेद मां उपनिषद मां सत्संग मां कदी मैं सांभळ्यु नथी के भगवान मोहनथाल ना भूख्या छे ले भगवान लाडवा ना भूख्या छे भगवान बासुदी ना भूख्या छे भगवान श्रीखंड ना भूख्या छे भगवान बटाका वड़ा ना भूख्या छे एवं मैं आज सुधी मारा हम खाई कहूँ मैं कदी सांभळ्यु नथी ले भगवान घरेणा ना भूख्या छे भगवान आरती ना भूख्या छे भगवान पूजा ना भूख्या छे भगवान मोहन भोगना भूख्या छे एवं मैं नथी सांभळ्यु तमे सांभळ्यु तो कही दो हालो पुजारी बराबर घंटड़ी वजाड़ी आराम थे आरती बारती करें डोशी मां वंदन कर डोशी मां के के पुजारी बा काई के भगवान माटे जोई तो तो कह जाओ पुजारी के बीजू तो छे पण टिटोनी घड़ियाल भगवान ने नथी भगवान ने इच्छा छे टिटोनी घड़ियाल पहेरवा એટલે ડોશીમાં બિચારા રૂપિયો રૂપિયો આઠાના બારાના પાંચના પાંચ રૂપિયા એમ કરીને ભેગા કરેલા પૈસા ટીટણની ઘડિયાળ મંગાવી અને ભગવાનને અર્પણ કરી એક દિવસ તો ભગવાનના શિંગારમાં ડોશીએ જોઈ કે આ પ્રભુને ઘડિયાળ જે ગમે છે મેં પહેરાવી બે દી પછી એ ડોશી આવ્યા કે ભગવાનને ઘડિયાળ કે ભગવાને કીધું કે હવે તું પહેરે એટલે માજી હવે હું પહેરું છું કે પછી કોઈએ કીધું કે માજી ભગવાનની ઈચ્છા નથી કે આ ઘડિયાળ પહેરું મોહન ભોગ ખાઉં પણ ભગવાનના નામે ચરી ખાનારી ઈચ્છા છે ભગવાનના નામે ચરી ખાનારા વ્યક્તિઓની ઈચ્છા છે કે ભગવાનને આ જોઈએ ભગવાનને તે જોઈએ ભગવાન કોઈ તમારી ઘડિયાળના ભૂખ્યા નથી તમારા મોહન ભોગના ભૂખ્યા નથી ભગવાન ફક્ત એક જ વસ્તુના ભૂખ્યા છે અને એ ભૂખ તમે મટાડી શકો લ્યો ગરીબ માણસ પણ ભગવાનની ભૂખ મટાડી શકે એવું એની પાસે છે અમીર પણ મટાડી શકે જે ભગવાનને જોઈએ છે એ તમારી પાસે છે લ્યો ગરીબ હો તો પણ છે અમીર હો તોય છે વિદ્વાન હોય એની પાસે છે અને મૂર્ખો અંગૂઠા છાપ હોય ને એની પાસે છે ભૂલકી હોય ને તો એની પાસે છે અને ભૂલકો હોય તો એની પાસે છે અને અમથા કાચી હોય કે અમથા પાકી હોય એની પાસે હોય ભગવાનને એક જ વસ્તુની ભૂખ છે અને એ બધાની પાસે છે લ્યો એમાં પૈસો લાગે નહીં સર્ટિફિકેટ જોઈએ નહીં મોહન ભોગ કે બાલ ભોગ કે ઘડિયાળ બડિયાલ કાંઈ જોઈએ નહીં સિંદૂરે જોઈએ નહીં તિલકે જોઈએ નહીં ભગવાન ભૂખ્યા છે પ્રેમના લ્યો ભગવાન ભૂખ્યા છે ભાવના ભાવો હિ વિદ્યતે દેવો ન લોષ્ટે કાષ્ટે પાષાણે ચ ભગવાન ભાવના ભૂખ્યા છે અને ભાવથી જ બધી વસ્તુઓ પવિત્ર થાય છે ભાવથી જ યજ્ઞ ફળ દેનારું થાય છે ભાવથી જ દાન સુખ દેનારું થાય છે ભાવથી જ આતિથ્ય સ્વાગત સફળ થાય છે ભાવથી જ જપ ફળે છે ભાવથી જ હોમ હવન કે તપ તીર્થ ફળે છે ભાવ વિના બધું ઠીક મારા ભાઈ તમે પ્રેમ ભાવથી ભગવાનને નિહાળી શકો પ્રેમ ભાવથી ભગવાનને પોતાના માની શકો એમાં તમારો કાંઈ ખર્ચો લાગે નહીં ફદ્યો લાગે નહીં ને લાભ ટના ટન લ્યો સસ્તું સારું નમતું મફત મારો વાલો ભૂખ્યો છે પ્રેમનો રે વાલે ખાધી વિદુરની ભાજી રે લોલ વાલે છોડ્યા છપ્પન ભોગ રે ના દેખે આચાર વિચારને રે મારો વાલો ભૂખ્યો છે પ્રેમનો રે વિદુર પત્ની પ્રેમમાં પ્રેમમાં વાલાને જમાડવા બેઠા ભાવમાં ભાવમાં જમાડતી વખતે કે બીજું તો શું તંદળિયાની ભાજી છે લૂણ નાખવાની મીઠું નાખવાની શક્તિ નથી મીઠા વિનાની તંદળિયાની ભાજી થઈ ગઈ અને કેળા પડ્યા હતા કે ભાજી થાય ત્યારે થાય પણ કાકી કેળા જ દે ને મને કાકી કે એમને એમ તો ન દો ને છોલીને દો ભાવ ભાવમાં કાકી કેળા છોલે અને છોતરા તો વાલુડાના મોઢામાં દે અને કેળા તો નાખે જાય બહાર કેળા ગાય ખાતી જાય અને છોતરા મારો વાલુડો ખાતો જાય લે અને વિદુર કાકા આવ્યા અરે કે આ શું કરે છે ગંડી આવી રીતે જમાડાતા છે છોતરા જમાડે ને કેળા આમ નાખે અરે રાખી હું તો ભૂલી જ ગઈ કૃષ્ણ કે હવે ખાવાની મજા ગઈ હું તો પ્રેમનો ભૂખ્યો છોતરા નહોતો ખાતો હું તો પ્રેમ ખાતો ભગવાનમાં પ્રેમ કઈ રીતે થાય એ પ્રશ્ન આવે
જેટલું આ નશ્વર દેહ દગાબાજ દેહ, બધાનો દેહ દગાબાજો, તમારો મારો બધાનો દેહ તો દગાબાજો, ગમે એટલા રોજ આસન કરું, પ્રાણાયામ કરું, નિયમ કરું, સંયમ કરું, તોય દેહ દગો દે, વાતાવરણ થાય એટલે બધું, થોડી હિંમત થાય એટલે, ગમે વાત જોગી હોય કે ગમે વાત તપસ્વી હોય કે ગમે તા, દેહ તો દગાબાજ મુ દેહ તો દગાબાજ, કિતના ભી સંભાલો, ખીલાવો પીલાવો, પણ દગો જ દે. દેહમાં જે પ્રીતિ છે, જીતના હેત હરામ સે ઉતના હરી સે હોય, કહ કબીર વા દાસ કા પલા ન પકડે કોઈ. આ દગાબાજ દેહથી, હરામખોર દેહથી જેટલો પ્રેમ છે ને, એટલો જો ભગવાનથી હોય ને તો બેડો પાર થઈ જાય લે. તો બાપા હવે ભગવાનથી પ્રેમ જાગે એવી કાંઈ અટકળ બતાવો ને, એવી કાંઈક ચાવી દો ને. તમે મેળાવડામાં જાઓ ને તો એકાએક કોઈ માણસને તમે ભેટી પડતા નથી, પણ જેના વિશે તમે વારંવાર સાંભળ્યું હોય, જેનું નામ સાંભળ્યું હોય, જેના વિશે તમે વખાણ સાંભળ્યા હોય, એ માણસ જો મેળામાં મળે, ઘણી વાર હું પ્લેનમાં બલૂનમાં જાઉં ને તો લોકો આમ આવીને તરત આમ પગે લાગે, મોટા મોટા મુખ્યમંત્રી, ઉપમુખ્યમંત્રી કે બીજા અમુક અમુક જનરલ ઓફિસરોના બધા. મેં કે કોણ? બોલે બાપુ, આપકે વિશે મેં બહુ સુના હૈ, તમારા વિશે બહુ સાંભળ્યું છે, અને એટીએનમાં ફલાણી ટીવીમાં તમને બહુ જોયા, પણ પ્રત્યક્ષ આ છે બાપા બાપા, એ પેલા ગદગદી થઈ, ગલિયે ગલિયા થઈ જાય. સાંભળ્યું છે ત્યારે દેખાણો તો મજા આવે, નહીં તો દરરોજે દેખાતો તો લે કોઈ મજા ના આવી. એવી રીતે એ દરરોજે ધબકારા હલાડે છે, એ દરરોજે છે, પણ એના સ્વરૂપ વિશે તમે સાંભળો અને એના નામનું જપ કરતા કરતા એની ભૂખ જગાડો, પછી એ મળે તો મજા આવે. દર બે વર્ષે છોકરું આવીને ઘરમાં ટપકે તો એમની કાંઈ કિંમત નહીં હો, પણ જો બાર બાર વર્ષ પછી ચાર છોકરી પછી પાછળથી છોકરો આવ્યો તો જાણે દેવ દર્શન ના થતા હોય. મારો મારો ચીકડો છકલા બેટા, એ છકલા કઈ કહીશ નહીં, તું આવી જરા મારો છકલો. બહુ વર્ષે આવ્યો, બહુ વાટળિયું દેખાડીને પછી આવ્યો. એવી રીતે તરત જો ભગવાન મળે ને તો તમને એનો આનંદ ના આવે, એટલે એનો જપ કરતા, ધ્યાન કરતા, એમની કથા સાંભળતા સાંભળતા એની કૃપા થાય ને તમને સ્મૃતિ જગાડે, પછી તો એવો આનંદ આવે કે સ્વર્ગનું સુખ પણ કાંઈ નહીં. તીન ટૂંક કહો પી નકી ભાજી બિના લૂણ, તુલસી હૃદય રઘુવીર બસે તો ઇન્દ્ર બાપડો કોણ. એ પરમાત્મા સુખ, પરમાત્મા સ્મૃતિ આવે એટલે પરમાત્માનું સુખ જાગે, પરમાત્માનું જ્ઞાન જાગે, પરમાત્માનો આનંદ, પરમાત્માનું માધુર્ય, પરમાત્માનું સામર્થ્ય જાગે. તમારામાં ત્રણ શક્તિઓ સ્વાભાવિક છે, તમને લાવવી પડતી નથી, અને એનો સદઉપયોગ થાય તો સ્મૃતિ જાગે જાગે જાગે. લો, તમને બહારથી લાવવું પડે નહીં, એ તમારી પાસે જ ખજાનો છે. કરવાની શક્તિ, કંઈક ને કંઈક બાળક હતા ને તોય કરતા હતા, છોના માના નતા બેસી રહેતા, ભૂલકી હોય કે ભૂલકો હોય કંઈક ને કંઈક કરે જાય, લે કરે જાય કે નહીં. ઓવા કર્મની શક્તિ. પછી જાણવાની, માં આ શું છે બેટા? ચકલી છે. માં પેલું બેટા કાકડો. કાકડો છે કે પેલું? કે પેલું બેટા કયું? પેલું કે પેલું ક્યાં ફટફટ્યું? નહીં નહીં, પેલું આકાશમાં ઉડે. હા હા બેટા, એ સાંભળી છે, એ સાંભળી છે. જાણવાની ઈચ્છા છે તમારી પાસે, કરવાની શક્તિ છે, અને માનવાનો ભાવ છે તમારી પાસે. કરવાની શક્તિ, જાણવાની શક્તિ અને માનવાની શક્તિ તમારી પાસે મોજૂદ છે, છે કે નહીં? ચાહે બાલ્યકાળમાં હોય, જુવાનીમાં હોય કે ગઢપણમાં હો, પણ જાણવાની ઈચ્છા હોય. હમણાં કોઈ અજગેબી માણસ આવે ને તો એ કાતરની જેમ આંખો ત્યાં બધા, કોણ છે? આવું પહેરીના આ કોણ છે? આપણા રાજકોટના તો નથી લાગતા. હજી એ જાણવાની શક્તિ ચાલુ છે. ના જોતો એ જોવા લાગી ગયા,
શું કરતા છે એ જાણવાની શક્તિ લગાડ્યા છે. આમ આમ કરીને જો નહીં દેખાતો ને તો કેમેરા આમ આમ કરીને જાણવામાં લાગ્યા છે કે નહીં. જાણવાની શક્તિ જીવતી છે, કરવાની શક્તિ, જાણવાની શક્તિ, માનવાની શક્તિ તમારી પાસે છે. કરવાની શક્તિ જેનાથી આવે છે એની સ્મૃતિ કરો. તમારા કર્મ દિવ્ય થશે. જાણવાની સત્તા જેનાથી આવે છે એ વાલાને જાણવાની ભૂખ જગાડો, તમારું જ્ઞાન દિવ્ય થશે. માનવાની શક્તિ જેનાથી આવે છે તેને જ સત્ય માનો દેહને, અને પરિસ્થિતિઓને સત્ય ન માનો તો તમારો તો બેડો પાર થાય ને. તમારી મીઠી નજર પડે ને એના એ પુણ્ય જાગે હો. તમને સ્પર્શીને વાયરો જતો હોય ને એ લોકોને પાપ તાપથી નિવૃત્ત કરી દે. તમે એવા મહાન અને પવિત્ર થઈ શકો છો. આ ત્રણ વસ્તુનો સદઉપયોગ કરો. સદઉપયોગ એટલે શું? દુરુપયોગ એટલે શું બાપા? સદઉપયોગનો મતલબ શું? દુરુપયોગ શું? જે સત્ય સ્વરૂપ ઈશ્વરની નજીક જવામાં જે પ્રવૃત્તિ એનો સદઉપયોગ, અને ઈશ્વરથી દૂર જવા માટે ભોગ વિકારમાં પડવાનો એનું નામ દુરુપયોગ. લો, જાણવા યોગ્ય વેદોમાં હું જ છું. બધા જ કર્મોનું મધુર ફળ આઝાદી મળી, પણ જો હૃદયની આઝાદીનો માર્ગ ભૂલ્યા તો આઝાદી બરબાદી કહેવાય. પણ જ્યાં સુધી માણસને એની સ્મૃતિ નથી, પરમાત્માની દેહને હું માને જગતને વાલું લગાડે, ત્યારે પછી આઝાદી મળે તો એ આઝાદીના ધંધા તો જુદા. ગાંધીજીનું સ્વપ્ન અંતર આત્માની આઝાદી માટેની બહારની આઝાદીની માગણી હતી. વિષય વિકારોથી આઝાદ થઈએ, અહંતા મમતાથી આઝાદ થઈએ, દ્વેષ અને ઈર્ષાથી આઝાદ થઈએ, અને પોતાના આઝાદ સ્વરૂપ સોહમ સ્વરૂપને ઓળખીને સદાને માટે મુક્ત આત્મા થઈએ. તો સ્મૃતિ પુરાણીની વસ્તુ નહીં થાય. પુરાણામાં પુરાણું આત્મસ્વરૂપ છે અનાદિકાળ, અને ચિંતન નવી વસ્તુનું થાય. અને ચિંતનમાં ને સ્મૃતિમાં પાછા બે ભાગ, એક તો શાશ્વત સ્મૃતિ સ્વતઃ થાય, અને બીજી નશ્વર સ્મૃતિ બુદ્ધિથી થાય. એમ એક શાશ્વતનું ચિંતન પુણ્યકર્મના પ્રભાવે થાય, અને નશ્વરનું ચિંતન આસક્તિના કારણે થાય. હવે તમારું ચિંતન થાય છે તો જુઓ, ભગવત ચિંતન થાય છે કે નશ્વર ચિંતન થાય છે, અને સ્મૃતિ આવે છે તો મોહમય સ્મૃતિ આવે છે કે પ્રભુની સ્મૃતિ આવે છે. અને મોહમય આવે ને કાપો, અને પ્રભુમય આવે તેને વધારો, એનું નામ સદચિંતન. કરવાની શક્તિનો સદઉપયોગ, જાણવાની શક્તિનો સદઉપયોગ, માનવાની શક્તિનો સદઉપયોગ કરો તો સત્ય સ્વરૂપ પરમાત્માની સ્મૃતિ થાય થાય થાય. કોક વખતે રડો કે મારા વાલા તારું સ્મરણ નથી થતું, તારી યાદ આવે એવું કર મારા પ્રભુ. તું મીરાનો કાનુડો, તું શબરીનો રામ, તું રહીદાસનો અલખ, કબીરનો અવ્યક્ત, કરુણા ભાવથી તું તારી સ્મૃતિ જગાડ મારા વાલા. કુટુંબીઓ મને શમશાનમાં લઈ જશે, અગ્નિનું દાન દેશે તે પહેલા તું જ્ઞાનનો પ્રકાશ કરજે મારા દેહ મારા હૃદય. જ્ઞાનેશ્વર મહારાજ કહે છે કે વૈરાગ્ય સદાચાર અને ગુરુ સેવાથી જ્યારે અહમ લય થાય છે ત્યારે પરમાત્માની નિરંતર સ્મૃતિ, નિરંતર સુખ સ્વભાવ પ્રગટ થાય છે. વૈરાગ્ય સદાચાર અને ગુરુ સેવાથી મિથ્યા અહમનો લય અને વાસ્તવિક સ્વરૂપની સ્મૃતિ થાય. હું બ્રાહ્મણ છું, હું વૈશ્ય છું, હું વણકર છું, હું ફલાણો છું, એ મિથ્યા સ્મૃતિ છે. પણ
હું પરમાત્માનો ને પરમાત્મા મારા સોહમ સ્વરૂપની સત્ય સ્મૃતિ વૈરાગ્યથી ગુરુ સેવાથી સદાચારથી એક વાર સત્ય સ્મૃતિ જાગે પછી આ જીવને બહુ બંધન થઈ શકે જ નહીં. સત્ય સ્મૃતિ 3 મિનિટ માટે બરાબરની જાગૃત થાય પછી ગર્ભવાસનું દુઃખ ભોગવવાનું કદી આવે નહીં. જેમ સૂર્યના પ્રકાશથી જ સૂર્ય દેખાય આભમાં, એમ ભગવત પ્રકાશથી જ ભગવત દેખાય. ઋગ યજુર અને સામવેદમાં હે અધ હે અર્જુન મારું જ વર્ણન છે, પણ એમાં બલબલા વિદ્વાનો ભૂલા પડે છે, શાસ્ત્રાર્થ કરે છે. મેં કીધું એ સાચું, મને સમજાવ્યું એ સાચું, પણ હું કોણ છું એ કોક વિરલા જાણે મારી કૃપાથી. साहेब आवे याद, लेखे में वही घड़ी बाकी के दिन बाद. कबीरदास बाबा कहे छे कि जे घड़ी है जे समय आपने ते आपना स्वरूप की याद आवी जाए अने संतना दर्शन थई जाए एज समय सार्थक छे. બસ માત્ર 10-15 મિનિટ વાણી સાંભળીએ તો પણ એવું લાગે કે આપણે પૂરા સ્વસ્થ થઈ ગયા છીએ, ઘરમાં ઘર દેખાઈ દીધું છે. સદા સત્સંગ સાથે જોડાતા રહીએ, જીવનનો સાચો આનંદ માણતા રહીએ. પરમાત્માની તે કૃપાના સાક્ષાત દર્શન સંત સાનિધ્યથી, સંત સેવાથી અને સંતની કૃપાથી માણતા રહીએ. સંયમ, સદાચાર, પરોપકાર, અહંકાર રહિત જીવન એ જ વાસ્તવિક જીવન છે. જીવન તો એક પશુ પણ જીવે છે અને જીવન એક મનુષ્ય પણ જીવે છે, હા ભાઈ બહેનો? પણ પશુ જીવનમાં તે બુદ્ધિનો વિકાસ નથી, કાર્ય કરવાની ક્ષમતા નથી. જે કર્મને લઈને આવ્યા છે તે મૂંગા મોઢાએ કર્મ કાપે છે, પણ મનુષ્યની પાસે વિવેક છે, મનુષ્યની પાસે તે પરમાત્માની શક્તિ છે. તે સારા કર્મ કરી, મલિન કર્મોનો નાશ કરી અને આજ જન્મમાં તે પરમ પરમાત્માની કૃપાને, પરમ પરમાત્માની તે પ્રસાદીને પ્રાપ્ત કરી લે તો આપણે મળેલા મનુષ્ય જન્મમાં પુરુષાર્થ કરીએ. જ્ઞાનીજનોના તે ઈશારાથી સમયને, શક્તિને યથાર્થ કાર્યમાં લગાડી. ભગવાન બુદ્ધ પરોપકારમાં અતિશય અગ્રગણ્ય હતા. જ્યારે એમની શરણમાં અનેક ભક્ત આવતા, કોઈ ધ્યાનનો અભ્યાસ કરતા, તો કોઈ સેવાનો અભ્યાસ કરતા, તો કોઈ ભિક્ષાપાત્ર લઈ ભિક્ષા લઈ આવતા અને જાણતા સમજતા કે શું કરવું જોઈએ. એમાં અમુક ભક્તો હતા જે ખૂબ ધ્યાન કરતા હતા, કોઈ 20-20 વર્ષથી ધ્યાન લગાવતા હતા, ભગવાનના ધ્યાન માટે પદ્માસનવાળી બેસતા, હાથ જ્ઞાન મુદ્રામાં અભ્યાસ કરતા, કોઈ 40-40 વર્ષથી ધ્યાન કરતા, કોઈ 50 વર્ષથી ધ્યાન કરતા. અને એક ભગવાન બુદ્ધનો પરમ પ્રિય આનંદ નામનો ભક્ત સેવક, તેમણે જીવનમાં ક્યારે ધ્યાન ના કર્યું હતું. એમનો જ એક સહપાઠી, સહયોગી, મિત્ર 80 વર્ષની ઉંમરે આનંદને કહી રહ્યો હતો કે આજ મને લાગે છે કે મારું જીવન સફળ થયું, હું 80 વર્ષથી ધ્યાનનો અભ્યાસ કરી રહ્યો હતો પણ આજે બરાબર મારું ધ્યાન લાગ્યું. ત્યારે આનંદને પણ જિજ્ઞાસા થઈ કે મેં તો ક્યારેય એક ક્ષણ માટે પણ ધ્યાન નથી કર્યું. ભગવાન બુદ્ધ પાસે જઈ આનંદ પૂછે છે કે ભગંતે, જે મારો સહયોગી સહપાઠી આજ 80 વર્ષે કહે છે કે મારું ધ્યાન બરાબર લાગ્યું, તો મને તો એ પણ ખબર નથી કે ધ્યાન શું કહેવાય. બસ હું તો આપને જોઉં છું, આપના માટે કાર્ય કરું છું અને આપની સેવા કરતાં કરતાં જ મને આનંદ આવે છે.
ત્યારે ભગવાન બુદ્ધ કહે છે કે જે કાર્ય કરતા આપણને અંદરથી આનંદ આવે, અંદરથી શાંતિ મળે, સંત માટે સંતના ચરણમાં ભક્તિના પથમાં આપણી ગ્રતિ થઈ જાય તો સમજવું કે આપનું સહેજ ધ્યાન થઈ રહ્યું છે. છતાં પણ ભગવાન બુદ્ધ આનંદને કહે છે કે જો તારે ધ્યાનમાં ગતિ કરવી હોય, જે વ્યક્તિ 80 વર્ષે ધ્યાનમાં પ્રવેશ કર્યો તે તું 3 દિવસમાં પણ કરી શકે. ત્યારે આનંદને પણ જિજ્ઞાસા થાય છે, ભગવાન બુદ્ધના ચરણોમાં પ્રાર્થના કરે છે અને ધ્યાનનો અભ્યાસ કરે છે. 80 વર્ષે ધ્યાન સદાયું તે આનંદે 3 જ દિવસમાં પરોપકાર કરીને ભગવાન બુદ્ધના ચરણોમાં પ્રેમ પ્રીતિ વધારીને સેવાના સંસ્કારોથી 3 જ દિવસમાં તેને અખંડ ધ્યાન સમાધિ કરતા તે ધ્યાનની ઉપલબ્ધિને પ્રાપ્ત કરી. તેથી કહ્યું છે કે આપણે મળેલા સમયમાં ઈમાનદારીથી કર્તવ્ય કર્મ કરીએ. જે પર્વ આવે છે, ઉપવાસ વ્રત જાગરણના, તેમને અપનાવતા રહીએ. જેમ કે આજે વિજયાદશમીના તે સાયંકાલીન સંધ્યાના સમયે આર્ત ભાવથી પ્રાર્થના કરતા, જપ કરતા, મલિન કર્મોને દૂર કરી આપણે આપણા જીવનમાં તે સત્ય પ્રકાશની વિજય પ્રાપ્તિ કરી. અને આજનો દિવસ તો એટલો પાવન દિવસ છે, વગર મુહૂર્તે મુહૂર્ત કોઈ પંચાગ કોઈ ચોઘડિયા જોવા ના પડે, આખો દિવસ આપણો મંગળ જ મંગળ અને પરમ પાવન જ પાવન. વર્ષમાં એવા 2.5 દિવસ આવે છે કે જેમાં વગર ચોઘડીએ ચોઘડિયા છે. તો તે દિવસે આજે આપણા ગામમાં પહેલી વખત મને બતાવ્યું હરિઓમ વાનપ્રસ્થ આશ્રમના તે સેવાદારી ભાઈ બહેનોએ કે આપણે જે ગામમાં જઈએ છીએ તે ગામમાં ક્યારેય એવું આયોજન નથી થયું ગીતા ભાગવત સત્સંગ. જરૂર ભાગવત કથા રામાયણની કથા થતી હોય, પણ સત્સંગ શું કહેવાય તે તો આજે આપણે પહેલી વખત સાંભળી રહ્યા છીએ. હા ભાઈ બહેનો, સાચી વાત કે પહેલાં પણ આપણે સત્સંગ સાંભળ્યો છે? જે સત્સંગમાં પહેલી વખત આવ્યો હોય તે હાથ ઉપર કરે. જેણે શ્રીમદ ભાગવત કથા સાંભળી હોય તે હાથ ઉપર કરે. ખૂબ સરસ. રામાયણની કથા સાંભળી હોય તે હાથ ઉપર કરે. ખૂબ સરસ. શ્રી રામચરિત માનસની કથા સાંભળી હોય. ખૂબ સરસ. ગોકથાની સુંદર વ્યાખ્યા સાંભળી હોય, કથા સાંભળી હોય તે હાથ ઉપર કરે. પણ ગીતા ભાગવત સત્સંગ અને સંત મહાપુરુષોની અમૃતવાણી જેમણે પહેલી વખત આજે સાંભળી હોય તે હાથ ઉપર કરે. ખૂબ સાધુવાદ કરું, ધન્યવાદ કરું. કળીકાળમાં આજે કળિયુગનો સમય છે અને કળિયુગમાં જલ્દીથી ભક્તિના પથ પર જવાનું મન ન થાય. ભાઈ બહેનો, જ્યાં પરચર્ચા થતી હોય, જ્યાંની ત્યાંની વાતો થતી હોય ત્યાં તો આપણે જરૂર બેસતા હોય, પણ જે આપણી કથા થતી હોય, આપણા આત્માની કથા થતી હોય, જે આપણને ઘરનું ઘર બતાવતી હોય, તેની જ ઘરની કથા થતી હોય ત્યાં તો કોઈ કોઈ વિરલા જ જતા હોય. સાચી વાત. હા બહેનો, જય શ્રી કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ ભાઈઓ. ભાઈ, આપણે તો અવાજ ના આવે બરાબર. એવું તો નહીં, બાજરાના રોટલા ખાધા, ગાયનું શુદ્ધ દૂધ પીધું અને ચડી ગઈ હોય. પ્યાલીનો નશો નહીં, હા નીંદનો નશો, એવું તો નહીં બહેનો. જય શ્રી કૃષ્ણ. હા, હવે થોડી જાગરણ લાગે છે. રામ રામ ભાઈઓ. જય શ્રી કૃષ્ણ માતાઓ. ભગવાનનું નામ જ છે કે આપણને આનંદ આનંદમય કરી દે. તો આનંદની સાથે નામ લેતા જઈએ, સંસ્કૃતિના પર્વોને મનાવતા જઈએ, વ્રત ઉપાસના કરતા જઈએ અને શાશ્વત પ્રદેશમાં પ્રવેશ કરતા જઈએ. કાલે પાપાંકુશા એકાદશી. શાસ્ત્ર કહે છે 5 વર્ષની ઉંમરથી લઈ 80-90 વર્ષની ઉંમરના વ્યક્તિ જરૂર પ્રયત્નપૂર્વક વ્રત કરે. જો એકાદશીનું વ્રત કરીએ. અમરીશ રાજાએ કયું વ્રત કર્યું હતું માતાઓ? એકાદશીનું. એકાદશીના વ્રત કરવાથી આપણા પુણ્યની પૂંજી વધે. જેમ આપણે ખેતીવાડીમાં કામ કરતા હોઈએ અથવા તો સાઇડ બિઝનેસ કરતા હોય,
घर परिवार चलावीए साथे साथे थोड़ी बचत करिए ना माताओ भाईओ तो बैंक बैलेंस करता होय पण माता घरना खर्चा माटे पतिदेव थी खर्ची मांगती होय एमांथी पण बचत करती होय करती होय ने माताओ के कोई वक्त आपणे आकरा दिवसो होय कसोटीना दिवसो होय ए दिवसे जे भेगी करेली मूड़ी होय ते काम लागे एवा भावथी आपणे एक डब्बा में भेगा करता हो पैसा पतिदेव ने ना खबर पड़े छोकराओं ने ना खबर पड़े पर कोई वक्त पतिदेव ने पैसा नहीं जरूर पड़े त्यारे माता जरूर कंक अमुक फाड़ो तो आपती जो है साची बात माता हसे छे साची बात एवीज रीते अपना जीवन में पुण्य की प्राप्ति अनेक साधन है पर एकादशी व्रत एक अनेरू साधन है जे माताओं एक अलग थी बचत करती हो घर खर्चा में एम आपणे दरेक पुण्यकर्म करिए पण एनी साथे साथे जो एकादशीनु व्रत करिए तो ये व्रतनी पुण्याय आपणी आपणे कोईने आपीए कष्टना समये तो एमने पण लागी जाय। श्रीमद भगवद गीताना पहला अध्यायना महात्म्यमां आवे छे एक बड़द बीमारीना आक्रांत हतो न तो एमना प्राण छूटी शकता हता के ना ते साजो थई शकतो हतो त्यारे एक वेश्या जे रोजे कथा सांभळती हती अने एनी साथे साथे एकादशीनु व्रत करती हती तो तेमने याद आव्यु के आ बधा भेगा मळीने बळद फसायो छे ते नथी मरतो के नथी निकळतो नथी साजो थतो तो तेमना पीड़नथी तेमना कष्टथी रक्षा थाय ए माटे हूँ एकादशीनु व्रत अर्पण करूँ छूँ। जे बळद पीड़ातो हतो ते बळदनी प्राणोनी मुक्ति थई एमने कष्टथी मुक्ति मळी तो कहे छे कि एकादशीनु व्रत एटलुं पावन पवित्र छे कि आपणा पुण्यनो उदय तो थाय आपणा पाप तो नाश थाय पण जे पुण्य भेगू थयुं होय ए पुण्य आपणे कोईना माटे अर्पित करीए कोईना पितृओनी सदगति ना थई होय अतृप्त होय असंतोषी होय तो एमना माटे पण जो एकादशीनु व्रत करी अर्पण करिए तो पुण्यनी प्राप्ति थाय अने काले तो जे पापाकुशा एकादशी छे तेमनु व्रत करिए अने भगवान श्री नारायण ने गरुड़ ध्वज ने वंदन करवा मात्र थी अनेक गणा पुण्यनी प्राप्ति थाय तो जरूर आपणा भागीए पुण्य प्राप्तिनुं તે પરમ સાધન છે વ્રત ઉપવાસ કરીએ અને જો ઉપવાસ ના કરી શકીએ તો ચાવલ ચોખા તો કદી ના ખાઈએ। ડુંગરેજી મહારાજ શ્રીમદ ભાગવત કથામાં કહે છે એકાદશીના દિવસે જે ભાત ખાય છે તે એક એક ભાત ખાવાથી એક એક કીડો ખાવાનું પાપ કરે છે અને એમાં પણ જો દસમીના દિવસે એકાદશી શરૂ થઈ ગઈ હોય તો દસમીની સાંજે પણ ખીચડી ના ખાઈએ ચોખા ના ખાઈએ અને જો સ્વસ્થ હોય તો પ્રયત્નપૂર્વક વ્રત કરીએ પુણ્યની પ્રાપ્તિ કરીએ અને આપણા સંસ્કૃતિમાં એવા સરસ સરસ સાધન છે જે સાધનોને અપનાવતા આપણે આપણા જીવનમાં તે મહોત્સવને માણી લઈએ। ઠીક કાલ પાપાકુશા એકાદશીની સંધ્યાના સમય પછી જ્યારે ચંદ્રદેવ ઉદય થઈ જાય ત્યારે થોડા એવા એકાંત સ્થાનમાં જતા રહીએ એકટક ચંદ્રદેવને નિહાળીએ આંખ ખુલ્લી મૂકીને ચંદ્રદેવની કિરણ આપણી આંખની અંદર આવે એવી રીતે ત્રાટક કરીએ તો આંખો સારી રહેશે નેત્ર જ્યોતિ વધશે। એકાદશીથી લઈ પૂર્ણિમા સુધી જે કોઈ ચંદ્રદેવનું ત્રાટક કરે તેમની નેત્ર જ્યોતિ વધે અને જે અશાંત મન હોય તે શાંત થાય જેમના સંકલ્પ વિકલ્પ શાંત ના થતા હોય જેમનું મન ભક્તિના પથ પર શાંત બેસી ના શકતું હોય તો તેમનું મન શાંત બેસે કારણ કે મનના દેવ ચંદ્રદેવ છે 33 કરોડ દેવતા છે કેટલા હા માતાઓ 33 કરોડ દેવતા એમાં પ્રત્યક્ષ દર્શન આપે છે ચંદ્રદેવ સૂર્યદેવ કોણ ચંદ્રદેવ સૂર્યદેવ જ્યારે ચંદ્રદેવ ઉદય થાય તો જરૂર એક વખત વંદન કરી લઈએ અને એમની ચાંદનીના પ્રસાદ લઈ લઈએ। સૂર્યદેવ જ્યારે ઉદય થઈ જાય ત્યાં જરૂર એક લોટો જળ ચડાવી સૂર્યદેવના આશીર્વાદ લઈ લઈએ એમની કિરણ સૂર્યદેવની કિરણ જો નાભી પર 8 મિનિટ પડે તો આપણી સ્વાસ્થ્ય શક્તિ વધે બુદ્ધિશક્તિ વધે અને પીઠ પર
10 मिनट सूर्यना लाल किरणनું સેવન કરીએ તો કોઈને હાર્ટની બીમારી હોય તો તેમના હાર્ટ એટેકના બીમારીથી રક્ષા થઈ જાય, જેમનું લોહી જામેલું હોય તેમનું લોહી પીગળવા લાગે અને શરીર સ્વસ્થ રહે. તો આપણી સંસ્કૃતિના એવા સરસ સરસ સાધન છે. કોઈના ઘરમાં ધન તો ઘણું કમાતા હોઈએ પણ બરકત ના રહેતી હોય, બચત ના રહેતી હોય, તો એમના માટે છે શનિવારના દિવસે પીપળના વૃક્ષ નીચે જઈ એક લોટો જળ ચડાવીએ, એની જળમાં થોડો ગોળ નાખીએ, કાળા તલ નાખીએ, લાલ પુષ્પ નાખીએ અને ભગવાન શ્રી હરિનું સ્મરણ કરતાં એક લોટો જળ ચડાવીએ તો જરૂર ઘરમાં સ્થાયી રૂપે સુખ સંપત્તિ આવે, મા લક્ષ્મીજીનો નિવાસ થાય. કારણ કે મા લક્ષ્મીજી દર શનિવારે નારાયણ ભગવાનની સાથે પીપળાના વૃક્ષ પાસે પોતાના બેન દરિદ્રતાને મળવા આવે છે. જ્યારે સમુદ્ર મંથન થયું ભાઈઓ બહેનો, ત્યારે દેવદાનવોના તે મંથન વખતે લક્ષ્મીજી તો નીકળ્યા, એના પહેલાં એમના મોટા બેન નીકળ્યા હતા દરિદ્રતા માતા કોણ. જ્યારે દરિદ્રતા માતા સમુદ્રમાંથી નીકળ્યા તો એમને કોઈ પસંદ ના કરતા હતા, તો તે એકલા જ બેસી રહ્યા હતા સમુદ્રના તટ પર. થોડી વારમાં મંથન કરતાં કરતાં મા લક્ષ્મીજીનું પ્રાકટ્ય થયું. તો મા લક્ષ્મીજી તો ભગવાન શ્રી નારાયણના પ્રિય હતા જ, તો ભગવાન નારાયણ લક્ષ્મીજી સાથે વિવાહ કરવા માટે તૈયાર થયા. ત્યારે મા લક્ષ્મીજીએ કહ્યું કે પહેલાં તો મારા મોટાબેનના વિવાહ થઈ જાય. જ્યાં સુધી મોટાબેન કુંવારા હોય ત્યાં સુધી નાની બહેનના વિવાહ શોભે નહીં, હું નહીં કરીશ. જ્યારે ભગવાન નારાયણના વિવાહ નહીં થઈ રહ્યા હતા ત્યારે દરેક ઋષિ મુનિ પણ વિચારી રહ્યા હતા કે શું કરીએ, દરિદ્રતા માતાને તો કોઈ વરણ કરતા નથી, એમની સાથે કોઈ વિવાહ કરતા નથી, દરિદ્રતાને કોણ બોલાવે? બહેનો ભાઈઓ કોઈ ના બોલાવે, દરેક મા લક્ષ્મીજીને જ બોલાવે જેથી ઘરમાં સુખ શાંતિ રહે, આપણા જીવનમાં આનંદ શાંતિ રહે. દરિદ્રતા માતા સાથે કોઈ વિવાહ ના કરે ત્યારે એક ઋષિ તૈયાર થયા અને એ જ લાલચથી કે દરિદ્રતાની સાથે વિવાહ કરીશ તો ભગવાન નારાયણ સાથે મારો સંબંધ બંધાશે. કારણ કે જ્યાં મોટાબેન છે ત્યાં લક્ષ્મીજી આવશે તો ક્યારેક ક્યારેક ભગવાન નારાયણના પણ દર્શન થશે, મુલાકાત થશે, એમનું સાનિધ્ય મળશે. તો ઋષિએ દરિદ્રતાજી સાથે વિવાહ કર્યા. જ્યારે વિવાહ કરી દરિદ્રતાજીને આશ્રમમાં લઈ આવ્યા ત્યારે દરિદ્રતા માતા પ્રવેશ કરતાની સાથે જ જે ગૌશાળાનું વાતાવરણ જુએ છે તો ઋષિને કહે છે કે જો મને તમને અંદર રાખવી હોય તો ગાયોને બહાર કરો. ઋષિ શાંત રહ્યા, થોડા ઓર આગળ ગયા સમજાવતા દેવીને લઈને, તો ત્યાં હોમ હવન થતા હતા આશ્રમમાં. તો દરિદ્રતાજીને પીડા થવા લાગી અને કહેવા લાગ્યા કે હું અહીંયા ના રહી શકું, હોમ બંધ કરાવો, હવન બંધ કરાવો. થોડાક આગળ ગયા તો બીજા તપસ્વી ઋષિ મુનિઓ જપ કરી રહ્યા હતા, ભગવાનની પ્રાર્થના કરી રહ્યા હતા, આરાધના કરી રહ્યા હતા. અને જેવી આરાધનાના તે સ્પંદનમાં આવ્યા તો દરિદ્રતા માતા તપવા લાગ્યા, છટપટાવા લાગ્યા. ત્યારે ફરી ઋષિને કહે છે કે આ બધું બંધ કરો. ત્યારે ઋષિ કહે છે કે દેવી, આ જે ગતિવિધિઓ છે તે આશ્રમની શોભનીય ગતિવિધિઓ છે. જ્યાં ગાય ના હોય, હોમ હવન ના થતા હોય, ભગવાનની ભક્તિ ના થતી હોય, જપ ધ્યાન ના થતા હોય તેને આશ્રમ કહેવાય નહીં. આશ્રમમાં તો આચી જ થશે, જો તમને પીડા થતી હોય તો તમે આશ્રમમાંથી બહાર નીકળો. ઋષિએ દરિદ્રતાજીનો હાથ પકડ્યો, આશ્રમથી બહાર લાવ્યા અને આશ્રમની સામે એક પીપળાનું વૃક્ષ હતું ત્યાં આવીને બેસાડી દીધા. જે દિવસે દરિદ્રતા માતાને પીપળાના વૃક્ષ નીચે ઋષિએ બેસાડ્યા એ દિવસ હતો રવિવારનો દિવસ. તેથી કહ્યું છે કે રવિવારના દિવસે પીપળાને સ્પર્શ ના કરાય, અને જો દરિદ્રતા જોતી હોય તો જરૂર પીપળાને રવિવારના દિવસે સ્પર્શ કરીએ. આપણા શાસ્ત્ર આપણને સરસ મજાનો સંદેશ આપે છે કે ઘરમાં સુખ શાંતિ માટે શનિવારના દિવસથી લઈ આપણે સોમવાર સુધી પીપળાને સ્પર્શ કરીએ, પરિક્રમા કરીએ, આરોગ્યની પ્રાપ્તિ માટે પ્રાર્થના કરીએ તો આપણા પ્રાર્થનાના તે સંસ્કાર અતિશીઘ્ર ફળીભૂત થતા હોય છે અને ઘરને ધન ધાન્યથી સુખ શાંતિથી સમૃદ્ધ રાખીએ. અને ઘણી વખત ઘરમાં ક્લેશ થતો હોય, વાત વાતમાં વાત નાનકડી એવી હોય,
છતાં પણ એકબીજાના વિચાર ટકરાતા હોય ત્યારે રવિવારના દિવસે સૂર્યદેવની ઉપાસના કરવી. ઉગતા સૂર્યદેવની સામે એક લોટો જળ ભરી, આંખ બંધ કરી ગાયત્રી મંત્રનો 11 વખત જપ કરો, અને જો આદિત્ય હૃદય કરી શકતા હોય તો જરૂર આદિત્ય હૃદય સ્તોત્રનો પાઠ કરીને સૂર્યદેવને જળ ચડાવીએ. લોટામાં થોડુંક જળ બચાવી રાખી અને એ જળ હાથમાં લઈ ઘરની દિવાલ પર, દુકાનની દિવાલો પર છાંટીએ, પગ ના પડે તેવી રીતે. પવિત્ર જળના છાંટવાથી આપણા ઘરમાં બરકત આવે અને ક્લેશ થતો હોય તો ક્લેશથી નિવૃત્તિ થઈ જાય. અને ઘરના મુખિયા જો હોય એમના ઓશિકા નીચે, ખાટલા નીચે જો એક લોટો જળ ભરીને રાખીએ અને સવારે એ જળ તુલસી ક્યારે ધરાવી દઈએ, થોડું ઘરની દિવાલો પર છાંટી દઈએ, તો પણ ઘરમાં ક્લેશ થતા નથી, સુખ શાંતિ આવે છે. અને નિત્ય ગીતાનું જ્ઞાન, મહાપુરુષોની અમૃતવાણી અને શાસ્ત્ર વાંચતા રહીએ. જ્યારે શાસ્ત્રને આપણે મિત્ર બનાવી લઈએ છીએ ત્યારે આપણા ઘરમાં સહેજતાથી આનંદ શાંતિ આવે છે, આપણું ગૃહસ્થ સુખમય બને, આનંદમય બને, શાંતિમય બને. એ જ સદભાવોથી પૂજ્ય સંત શ્રી આશારામજી બાપુએ આજે આપણા નાનકડા ગામમાં ઉંડવી, આપણા ગામનું નામ ઉંડવી, જેવું નામ તેવા જ લક્ષણ. પહેલી વખત આપણે સત્સંગ સાંભળીએ છીએ પણ એવું ના લાગે કે પહેલી વખત સાંભળે, એટલા ઊંડાણમાં પહોંચી ગયા છીએ ભગવાનના ચિંતનમાં અને પોતાના નીચ કલ્યાણમાં. એ સાથે જ આ દિવસો શરદ ઋતુમાં થોડો પરસેવો વળે તેવું નૃત્ય કરવું જોઈએ. જેમ નવરાત્રિમાં આપણે ગરબા રમીએ છીએ તો પરસેવા દ્વારા આપણું પિત્ત બહાર આવે છે, આપણું શરીર સ્વસ્થ રહે છે. તો આજ એકાદશીથી લઈ શરદ પૂર્ણિમા સુધી પણ આપણી સંસ્કૃતિમાં રાસ ગરબાઓ પણ રમવામાં આવે છે. તો આજે જો આપની ઈચ્છા હોય તો થોડીક વાર માટે આપણે ગરબાનો, રાસ ગરબાનો મહોત્સવ મનાવીએ. છે ભાઈઓ બહેનો ઈચ્છા? રમીએ ગરબા? રમશે ભાઈઓ પણ કે ખાલી માતાઓ જ? રમીએ ગરબા? એવા સરસ ગરબા, લૌકિક ગરબા નહીં, આધ્યાત્મિક ગરબા, જેમને રમવાથી આપણી ગુરુના દેશમાં ગતિ થઈ જાય. આ સંસાર જે અશાંતિના તાપથી તપી રહ્યો છે તેમને પરમાત્માની શીતળ શાંતિ મળે, એવા ગુરુના દેશના ગરબા રમીએ, ગુરુના દેશના તે રાસ કરીએ. તૈયાર? આવાજ જ ના નીકળે, ચલો ભાઈ આરતી કરીએ. આમ પણ સમય તો થઈ ચૂક્યો છે 10:30 વાગ્યાનો, આખો દિવસ ખેતીવાડીનું કામ કરીને હવે વિશ્રામનો પણ સમય થયો. છૂટી કરીએ માતાઓ? કરીએ કે રાસ રમીએ? બોલો ભાઈઓ, છૂટી કરીએ? જતા જતા પ્રાર્થના તો કરી જ જઈએ, પછી આવો અવસર ક્યારે મળે. હા બહેનો ભાઈઓ, આજનો લાવો લઈએ રે, કાલ કોણે દેઠી, કાલે પછી ફરી મળીએ કે ના મળીએ, પણ આજે મળેલા સમયને થોડો સાર્થક કરી લઈએ. ગુરુજીના નામનો એક જ આધાર છે, ગુરુજીના નામનો એક જ આધાર છે, પ્રભુજીના નામનો એક જ આધાર છે, પ્રભુજીના નામનો એક જ આધાર છે, ગુરુજીના નામનો એક જ આધાર છે, ગુરુજીના નામનો એક જ આધાર છે, પ્રભુજીના નામનો એક જ આધાર છે, પ્રભુજીના નામનો એક જ આધાર છે. તાપીત પેલા ને રસ્તામાં ઝાડ છે, તાપીત પેલા ને રસ્તામાં ઝાડ છે, તાપીત પેલા ને રસ્તામાં ઝાડ છે, આશ્રય લેવાનો એક જ આધાર છે, આશ્રય લેવાનો એક જ આધાર છે, આશ્રય વાનો
આધાર છે કરીએ ગોળ ગોળ રાઉન્ડ રમીએ ગરબા આજે તો ભાઈઓના પણ દર્શન કરીએ માતાઓને તો જોયા છે પણ આજે તો ભાઈઓને પણ ગરબા રમતા જોઈએ આપણે કાઠિયાવાડમાં તો બહુ સરસ રમે ગરબા હે ને ભાઈઓ પણ રમે છે ને તો આજે મને પણ જોવાનો અવસર મળશે હા કે છે ને સંસાર છે વિઘ્ન બાધા આવતી રહે આ ઇલેક્ટ્રિકસિટી પણ આપણને બરાબર રંગ જામ્યો હોય અને આપણા મન મસ્તિષ્કમાં તે રંગ ચડે ને તરત જ કંઈક ને કંઈક વિઘ્ન આવે પણ સાચો ભક્ત કોને કહેવાય જે નકારાત્મકતા છે તેમને વિસારી દે સકારાત્મકતામાં જાગી જાય ફરી બોલીએ સદગુરુ ભગવાન કી જય આજના આનંદની જય ગુરુજીના નામનો એક જ આધાર છે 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 પ્રભુજીના નામનો એક જ આધાર છે પ્રભુજીના નામનો એક જ આધાર છે આશ્રય લેવાનો હો એક જ આધાર છે ગુરુજીના નામનો એક જ આધાર છે ગુરુજીના નામનો એક જ આધાર છે
કોની કહેવાય જો બાઈ ને શામ મળ્યા રે યુવાની એને કહેવાય જો તાળી પાડો તો મારા રામ ની રે બીજી તાળી ના હોય જો કરીને મારો કાન જીરસાણો કેમ કરીને મના
घट ए नंद किशोर मांगे छे दान जी मारे दान देवाने Thank you.
ની તાલી જેવાથી ના જ્યારે હાથથી તાલી વગાડીએ છીએ ત્યારે આપણને આરોગ્યની પણ પ્રાપ્તિ થાય છે અને જ્યારે બંને હાથ ઉપર કરીએ છીએ ત્યારે જે આપણી સુષુપ્ત શક્તિ જાગૃત નથી થઈ તે પણ જાગૃત થાય છે અને આપણા ચિત્તને પ્રસન્નતા આપે છે. એ પ્રસન્નતા સાથે થોડીક વાર આંખ બંધ કરી લઈએ. કમર સીધી, શક્તિની ઉપાસના, કુદ્યા પછી જ્યારે પ્રાણ તાલબદ્ધ થયા હોય એમાં જો જીભને થોડીક વાર તાળવામાં લગાડી દઈએ, નાક પર દ્રષ્ટિ રાખી દઈએ, આવતી શ્વાસને જોઈએ, જતી શ્વાસને જોઈએ, સ્વતઃ સમાધિનું સુખ મળે. વ્યવહારમાં, ગ્રહસ્થમાં શક્તિ સંચય કરવાનું અમોઘ સાધન. ઋષિ મુનિ તપસ્વી પ્રાણોને તાલબદ્ધ કરતા સુષુમ્ના નાડીના દ્વારને ખોલવા માટે પ્રાણોનું તાલબદ્ધ થવું અતિ મહત્વપૂર્ણ છે. ભક્તિ રસ, જ્ઞાન રસ, શાંત ભાવનો રસ, દરેક પ્રકારના રસ આપણા જીવનને રસમય કરી દે. જેમ નકલી પુષ્પમાં ખુશ્બુ ના હોય, સુગંધ ના હોય, એમાં સંસારના દેખાતા સુખમય વાતાવરણ આપણને સુખ ના આપી શકે. કોઈ અજગરનું ઓશિકું બનાવીને સુવાય છે તો ના ઓસવી શકે. સરપના ગાદલા બનાવીને કોઈ સુવા માટે પ્રયત્ન કરે તો તેમને સુખ ના આપે. એવી જ રીતે આ સંસાર આપણને કદીય સુખ ના આપતો હોય. સુખની ભ્રાંતિઓમાં આપણે જીવતા હોઈએ છીએ. સુખ તો આપણા હૃદય મંદિરમાં છે. તે હૃદય મંદિરના સુખની પ્રાપ્તિ માટે રોજે આપણે થોડીક વાર શાંત બેસીએ, આવતી જતી શ્વાસોને જોઈએ, રામનું નામ લઈએ, કૃષ્ણનું નામ લઈએ, જે આનંદ સ્વરૂપ છે, રસ સ્વરૂપ છે. કૃષ્ણ અવતાર તો થયો જ એટલા માટે છે, આપણને આનંદિત હર્ષિત કરવા માટે. જ્યારે આપણે કૃષ્ણ અવતારને યાદ કરીએ છીએ તો હૃદયમાં સ્વતઃ આનંદ આવે છે. ભગવાન કૃષ્ણની તે કરેલી લીલાઓ સ્મરણ કરવાથી આપણું મરણ સુધરી જાય. રોજ રાત્રે સૂતી વખતે, સવારે ઉઠી વખતે 2-5 મિનિટ શાંત બેસી સ્મરણ કરી લઈએ, ભગવાન વંદન કરી લઈએ, તો મન સ્વતઃ મનનમાં લાગી જશે. સાંભળીએ ભગવાનના ગુણોને, મહિમાને, સાંભળેલી મહિમાનું સ્મરણ સાથે મનન કરીએ તો જીવનમાં તે પરમાત્માનો રસ આવી જાય. એ રસની પ્રાપ્તિ અર્થે બંને હાથ જોડી લઈએ, હૃદય પાસે રાખીએ, પરમાત્માને પ્રાર્થના કરીએ. હે પ્રભુ, તું રસ સ્વરૂપ છે, તું આનંદ સ્વરૂપ છે, તું સુખ સ્વરૂપ છે અને તું અમારા હૃદયમાં જ બિરાજે છે. હવે અમારા હૃદયમાં જ તું પ્રકાશિત થા, અમને તારા જ્ઞાનની
ભક્તિની પ્રાપ્તિ થાવો, મનુષ્ય જન્મને સફળ કરીએ તે માટે અમને સદગુરુની દિશા પ્રાપ્ત થાવો, ગુરુની કરુણાથી અમને તે તારા નામનો જપનું દાન મળે, પ્રાર્થના કરતા સાચા હૃદયથી ભગવાનને યાદ કરીએ. ભગવાન જેમની સત્તાથી ભરણ પોષણ થઈ જાય છે તે સત્તાધીશને આજ યાદ કરતા ભવસાગરથી પાર થવા માટે સદગુરુ રૂપી સુરક્ષિત નૌકાની કામના કરતા પ્રાર્થના કરી, હે ભગવાન, હે હરિ, સદ્બુદ્ધિ આપો, શક્તિ આપો, નિરોગતા આપો, હું મારું કર્તવ્ય કર્મ કરું, સુખી રહું, પરમ સુખને પાઉં. હે ભગવાન, સદ્બુદ્ધિ આપો, શક્તિ આપો, નિરોગતા આપો, હું મારું કર્તવ્ય કર્મ કરું, સુખી રહું, પરમ સુખને પાઉં. પૂર્ણાવતીની આરતી માટે પોતાના સ્થાન પર ઊભા થઈ જઈએ. દીપ જ્યોતિ પરમ બ્રહ્મા, દીપ જ્યોતિ જનાર્દન, દીપો હર્તુ મે પાપમ, સંધ્યા દીપો નમોસ્તુતે. દીવડા જગમગ જગમગ થાય, દીવડા જગમગ ये दीवड़ा जगमग जगमग थाई, दीवड़ा जगमग जगमग थाई, आरती सदगुरु देवनी थाई, आरती सदगुरु देवनी थाई, दीवड़ा जगमग जगमग थाई, दीवड़ा દીવડા જગમગ જગમગ થાય, દીવડા જગમગ જગમગ થાય. બાપુ અમે લાવ્યા છીએ ફૂલનો હાર, બાપુ અમે લાવ્યા છીએ ફૂલનો હાર, અરે ગુરુ અમે લાવ્યા છીએ ફૂલનો હાર, ગુરુ અમે લાવ્યા છીએ. હાર તમે પહેરો તો આનંદ થાય, હાર તમે પહેરો તો આનંદ થાય, દીવડા જગમગ જગમગ થાય, દીવડા જગમગ જગમગ થાય. ગુરુ અમે લાવ્યા છીએ કંકુ ચંદન, ગુરુ અમે લાવ્યા છીએ કંકુ
लगावो तो आनंद थाई, गुरु तमे लगावो तो आनंद थाई, दीवड़ा जगमग जगमग थाई, दीवड़ा जगमग जगमग। बापू अमे लाव्या छे प्रेम नो प्रसाद, बापू अमे लाव्या छे प्रेम नो प्रसाद, गुरु तमे जमो तो आनंद थाई, गुरु तमे जमो तो आनंद, ये दीवड़ा जगमग जगमग थाय, दीवड़ा जगमग जगमग थाय। बापू तमने भक्तो पुकारे आज, बापू तमने भक्तो पुकारे आज, गुरु तमे आवो तो आनंद थाय, बापू तमे आवो तो दीवड़ा जगमग जगमग थाय, दीवड़ा जगमग जगमग थाय, ये दीवड़ा जगमग जगमग थाय, दीवड़ा जगमग जगमग थाय। आरती सदगुरु देवनी थाय, आरती सदगुरु देवनी थाय, दीवड़ा जगमग जगमग थाय, दीवड़ा जगमग। स्वामी मोहे ना विसारियो, चाहे लाख लोग मिल जाए, हम सम तुमको बहुत है, तुम सम हमको नाए, दीन दयाल को विनती सुनहो गरीब नवाज, जो हम पूत कपूत है, तो हे पिता तेरी लाज, हरि हरि ओ, साधक मांगे मांगना प्रभु दीजो मोहे दो, बापू हमारी स्वस्थ रहे आयु लंबी हो, दर्शन जल्दी हो, हरि हरि ओ, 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 ओ। बोलिए श्री सद्गुरुदेव भगवान की जय, रामचंद्र भगवान की जय, कृष्ण कन्हैया लाल की जय, ओम नमः पार्वती पते, हर हर महादेव।